શ્રીલા પ્રભુપાદના ચરણોમાં પ્રણામ કરીએ. બહુ જ જેને કહી શકાય કે એકદમ એમની કૃપા હોય તો જ આ શક્ય છે. It is not possible otherwise. So we all should be indebted and thankful to him. શ્રીલા પ્રભુપાદના ચરણોમાં પ્રણામ કરીએ. બહુ જ ગઈ વખતમાં આપણે આઈ થિંક એક એક્સરસાઇઝ બાકી રહી ગઈ હતી, રાઈટ? એક્સરસાઇઝ બાકી છે. જી પ્રભુ. 6.33-34 નું બાકી હતું ને પ્રભુજી? એ બાકી. હરે કૃષ્ણ. જિગ્નેશ પ્રભુ ડ્રાઇવિંગ કરો છો કે શું? યસ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુ મેં તમને એક મેસેજ મોકલાયો હતો કે if you can attend that meeting, then નાવાનિષ્ઠા પ્રભુએ બોલાવી છે એકચ્યુઅલી. કારણ કે somebody has to be there અને તમારે કંઈ કરવાનું નથી. તમારે ખાસ કરીને સાંભળવાનું છે અને તમને ગુજરાતી ભાષા વિશેમાં ફીડબેક પૂછે તો જે કંઈ પણ ક્લાસ ચાલી રહ્યા છે ને એનો તમે ફીડબેક આપી શકો છો. મેં તમને લિંક પણ મોકલાઈ છે. સો ઇફ યુ કેન જસ્ટ જોઈન ધેર. એ હોવું જરૂરી છે. એટલે આઈ થોટ કે અચ્છા, બીજું કોઈ જોઈન કરી શકે? કારણ કે હું ડ્રાઈવ કરું છું, મારે પાછળ કંઈક ને કંઈક અવાજ ચાલુ રહેતો હશે. ગેસ્ટ પાછળ બેઠા. કેતન પ્રભુ એસ જોઈન. કેતન પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કેતન પ્રભુ. કેતન પ્રભુ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી એક મીટિંગ નામાનિષ્ઠા પ્રભુએ બોલાવી છે અને ગુજરાતી ભાષામાંથી કોઈએ જોઈન કરવાની જરૂર છે. આઈ થોટ કે તમે તમારી નાઇટ ચાલતી હશે એટલે દેન આઈ ઓલ્સો આસ્ક જિગ્નેશ પ્રભુ, પણ એ તો ડ્રાઈવ કરી રહ્યા છે. મેં તમને લિંક મોકલાઈ છે. કેન યુ જોઈન ધેર? એકચ્યુઅલી આપણા કયા ક્લાસ ચાલે છે ને શું ચાલે છે એવી સામાન્ય માહિતી છે તો યુ કેન બી હે ને. ઓકે, ફેસિલિટી વાળી લિંક મેં તમને મોકલાવી છે. In case if it is finished, you can join back here, or then later on you can. ઠીક છે, ચાલો. ઓકે ચાલો. પ્રભુજી તમારો અવાજ જતો રહ્યો. મ્યુટેડ થઈ ગયા છે પ્રભુજી. પ્રભુ તમે મ્યુટેડ છો. Okay, thank you. So generally નામાનિષ્ઠા પ્રભુ calls the meeting between two classes and otherwise also. મહિનામાં 3-4 મીટિંગ હોય છે અને there are so many new things he keeps coming, you know. Okay, ચાલો. Let us start. ગઈ વખતનું પણ આપણે પ્રેઝન્ટેશનમાં જોયું હતું, એમાં આપણે 6.33 let me open that. એની ઉપરની ચર્ચા એક બાકી હતી એટલે વાંચવાનું છે અને વી હેવ ટુ લેસન નંબર કયું હતું? એ 10 હતું. ઓકે, લેસન 10. જય રાધા માધવ જય બિહારી ગોપજન વલ્લભ ગિરિવર ધારી યશોદાનંદન રજન રંજન નતી રાવણ ચારી જય રાધા માધવ જય બિહારી. ઓકે, ચાલો. લાસ્ટ સ્લાઇડ, લાસ્ટ પ્રેઝન્ટેશન આઈ થિંક. I'm sharing my presentation. Right, આપણે અહીંયા હતા પાઠ પ્રભુ. યસ પ્રભુ. So okay, before that અષ્ટાંગ યોગ ઉપરના સ્ટેટમેન્ટ્સ આપણે પ્રભુપાદના જોયા હતા
કે અષ્ટાંગ યોગ વિશે પ્રભુપાદ શું કહે છે? આ પણ બાકી હતું, રાઈટ? 6.30. અષ્ટાંગ યોગ બાકી છે પ્રભુ. હા, અષ્ટાંગ યોગના સ્ટેટમેન્ટ. હા, આ આવ્યું હતું આપણે. हाँ, हाँ લીધું હતું, રાઈટ? इसी प्रकार तुम्हारा मन चाले है. ओके, हाँ. તો અષ્ટાંગ યોગ 10મા શ્લોકમાં કીધું કે એકાકી એટલે એકલા રહેવું જરૂરી છે. તો સૌથી પહેલા જે વાત કરી છે એ એકાંતની વાત કરી છે, એટલે બહુ જ મહત્વની વાત છે. આપણે અત્યારે જે ટેમ્પરરી એકાંત લઈ લઈએ 1 કલાક માટે, અડધો કલાક માટે, એવું એકાંત નહીં, રાઈટ? એકાંત એટલે સંપૂર્ણપણે સામાજિક વ્યવસ્થાનો ત્યાગ કરીને, રાઈટ? વિચ ઇઝ નોટ પોસિબલ પ્રેઝન્ટલી. અને બીજું છે સુચવ દેશે, એટલે પવિત્ર ભૂમિમાં. આપણે એ પણ ચર્ચા થઈ હતી કે કલિયુગના આવવાથી દરેક વસ્તુને દોષ લાગ્યો છે, એવી રીતે જગ્યાને પણ દોષ લાગ્યો છે, રાઈટ? એટલે ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે જગ્યાને દોષ લાગ્યો એ શું લાગ્યો એ આપણે સમજીએ અને આપણે એ દોષમાંથી મુક્ત થઈ શકીએ છીએ કે નહીં એ વિચારીએ, રાઈટ? પછી ચૈલાજીને કુશોત્તરમ એટલે 3 આવરણ વાળું આસન બિછાવવાનું છે, રાઈટ? એક મુલાયમ વસ્ત્ર, એની નીચે મૃગ ચર્મ અને એની નીચે કુશ, મે બી એકબીજાની ઉપર એક, એવી રીતે એની ઉપર કુશાઘાસ, આવી રીતે, રાઈટ? પ્રભુપાદ સમજાવે છે એમના લેક્ચરમાં કે શું કામ મૃગ ચર્મની વાત કરી છે, રાઈટ? વાય? કે ઘણા લોકો એવું કે આનાથી હિંસાને પ્રોત્સાહન મળે છે. નો, એકચ્યુઅલી આ જે મૃગ ચર્મ કે વાઘ ચર્મ હોય છે એનાથી એના એક સ્પેશિયલ એની ક્વોલિટીઝ હોય છે, ભૌતિક ગુણો હોય છે એના, કે વ્યક્તિ જ્યારે એકાંતમાં જંગલમાં જઈને આરાધના કરતો હોય ત્યારે એને બહુ બીક હોય, રાઈટ? કે સાપ આવીને કરડી જશે, અથવા તો બીજા કોઈ એવા જાનવરો જે હોય જે પીઠથી સરકતા હોય, રેપ્ટાઇલ્સ જેને કહેવાય, રાઈટ? તો એવા બધા આવીને કરડી જશે એનો ભય હોય. હવે એ બધા ભયમાં જીવે, કંઈ પણ ગુફામાં કે ક્યાંય બેઠો હોય, જંગલમાં બેઠો હોય, પહાડ ઉપર બેઠો હોય, તો આજુબાજુ નજર રાખે કે ભગવાનનું નામ લે કે ધ્યાન કરે કે શું કરે, રાઈટ? એટલે હંમેશા ભયમાં ને ભયમાં જીવે તો હી કેન નોટ. એટલે આ જે મૃગ ચર્મની વાત થઈ છે, એની વાત એટલા માટે કરી છે કે એને મૃગ ચર્મ, વાઘ ચર્મ, આની બધાની એક સ્પેશિયલ ક્વોલિટી હોય છે. પ્રભુપાદ કહે છે કે આવા બધા જે રેપ્ટાઇલ્સ હોય છે એની નજીક નથી આવતા, રાઈટ? એટલે હી બીકમ્સ ફિયરલેસ. અને બીજી પ્રોસેસ પણ એવી રીતે હોય છે કે ઇટ ઇઝ નોટ આફ્ટર કિલિંગ ધ એનિમલ, એનું જે છાલો એનાથી નથી મેળવવામાં આવતું. નૈસર્ગિક મૃત્યુથી જ્યારે મળે ત્યારે એની જે સ્કિન હોય એનો ઉપયોગ કરવામાં આવે છે, એની સ્પેશિયલ પ્રોસેસમાં એને પાસ કરીને એનો ઉપયોગ કરવામાં આવે છે, રાઈટ? એટલે આ બધાનું જે મહત્વ સમજાવ્યું છે, શુચૌ દેશે ચૈલાજીને કુશોત્તરમ, એટલે જગ્યા પણ પવિત્ર શોધવાની છે, અને જગ્યા પવિત્ર શોધ્યા પછી આસન પણ કેવી રીતે બિછાવવાનું છે એ પણ કીધું છે. પછી ધારયન અચલમ સ્થિર, એટલે અચલ અને શાંત રહે છે. વિગત ભીહી, ભયથી રહિત રહે છે. એટલે ભયથી રહિત ક્યારે રહેવાય? કે આ રીતે વ્યવસ્થા કરી હોય તો કે કાંઈ પણ મને આવીને કરડી નહીં જાય, અથવા મારા શરીરને નુકસાન નહીં થાય, રાઈટ? બ્રહ્મચારી વૃતે, બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરતો હોય વ્યક્તિ, રાઈટ? જ્યારે એકાંતમાં રહેતો હોય એટલે ભયથી દૂર રહેવાનું એ પણ ભય છે કે મારું ખાવા પીવાની કોણ વ્યવસ્થા કરશે, મને તાપ ગરમીથી કોણ બચાવશે, રાઈટ? મને હિંસક પશુઓથી કોણ બચાવશે, એ પણ એક ભય છે. એવા ભયથી પણ મુક્તિ. અને બીજી બ્રહ્મચારી વૃતે, બ્રહ્મચર્યનું પણ બહુ જ મહત્વ કીધેલું છે. પ્રભુપાદ એમના લેક્ચર્સમાં પણ સમજાવે છે કે જ્યાં સુધી વ્યક્તિ ઇન્દ્રિય તૃપ્તિમાંથી બહાર નથી નીકળતો ત્યાં સુધી એને દ્રઢ નિશ્ચય થવું બહુ મુશ્કેલ છે. એને એક જ સિંગલ માઇન્ડેડલી એક જ લક્ષ્ય ઉપર, અને ખાસ કરીને આધ્યાત્મિક લક્ષ્ય ઉપર ફોકસ કરવું બહુ જ મુશ્કેલ થઈ જાય છે. એટલે મોટાભાગે જે માયાવાદી હોય કે બીજા કોઈ પણ ધર્મ સંપ્રદાયની વાત કરતા હોય તો એ લોકો બહુ જ રીતે કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરે છે. જ્યારે પ્રભુપાદ કહે છે એમના લેક્ચરમાં કે ભક્તિ યોગી હોય છે એને સેપરેટલી એવું એન્ડેવર કરવું પડતું નથી. એની કોઈ પણ પરિસ્થિતિ હોય, જેવો એ ભક્તિમાં જોડાય છે, જેવો એ ભગવાનનું નામ લેવા મળે છે, કૃષ્ણ પ્રસાદ ખાવા મળે છે, ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણમ કીર્તનમ કરવા માંડે છે, ભક્તોના સંસર્ગમાં રહે છે, એમ એને કૃષ્ણ પ્રત્યે લગાવ વધતો જાય છે. એની ઇન્દ્રિયો જે છે એ કૃષ્ણજીની સેવામાં વપરાતી જાય છે. એની આંખો છે તો કે ભગવાનનું સુંદર સ્વરૂપ નિહાળવામાં જાય, એના કાન જે છે તો ભગવાનનું નામ શ્રવણ કરવામાં, ભગવાનના લીલાઓ, ભક્તોના પ્રસંગોના શ્રવણ કરવામાં વપરાય,
નાગ છે તો ભગવાનને ચડાયેલા ફૂલોને સૂંઘવામાં આપણે જે સાંભળ્યું જ છે, રાઈટ? સવઈ મન કૃષ્ણ પદાર વિંદ્યો વાસાસીકરણ. તો એ રીતે આખું જે અંબરીશ મહારાજની જે પ્રાર્થના છે કે બધા અંગોને કેવી રીતે જોડવા, તો એ બધા જ અંગોને આપણે જોડીએ છીએ તો એમ આપણી ઇન્દ્રિયો જે છે, ઇન્દ્રિયો દરેક ઇન્દ્રિયો કૃષ્ણજીની સેવામાં લાગી જાય છે. એટલે સ્વાભાવિક રીતે ઇન્દ્રિયોને જે હાયર ટેસ્ટ મળે છે એના કારણે લોઅર ટેસ્ટ છૂટી જાય છે, રાઈટ? ઇટ્સ અ ગ્રેજ્યુઅલ પ્રોસેસ, બટ ઇટ્સ વેરી ઇફેક્ટિવ પ્રોસેસ. જેવી રીતે મેડિકલ ટર્મમાં કહે છે ને કે ભાઈ આની આ મેડિકલ ટ્રીટમેન્ટ ચાલી રહી છે. દાખલા તરીકે કોઈ મોટો બીમાર હોય, કેન્સરનો દર્દી હોય, તો શું ચાલી રહ્યું છે કે કેમોથેરાપી ચાલી રહી છે, આટલા કીમો લેવાના છે એને, ફર્સ્ટ કીમો, સેકન્ડ કીમો, થર્ડ કીમો, બેઝડ અપોન ધ સ્ટેજ ઓફ કેન્સર એની જે ટ્રીટમેન્ટ હોય એ ટ્રીટમેન્ટ ડિસાઇડ કરેલી હોય, રાઈટ? એવી રીતે ઇવન લાઈક કોરોના થયો હોય તો કે ભાઈ આને આટલા દિવસ તો તાવ આવશે, જેને આ રીતે આટલી ડોલો લેવી પડશે, આટલું આમ કરવું પડશે, રાઈટ? સો ઇટ્સ અ પ્રોસેસ, અને વી અન્ડરસ્ટેન્ડ કે બાય ધ એન્ડ ઓફ ધ પ્રોસેસ સક્સેસ ઇઝ almost guaranteed until and unless something goes against or means દૈવ યોગે કંઈ સપોર્ટ ના કરે તો વાત અલગ છે, બટ મોસ્ટલી ઇટ શુડ વર્ક, રાઈટ? એવી રીતે બ્રહ્મચારી વૃત્તે સ્થિતા જે વાત થઈ છે, તો એઝ પર્સન પ્રોગ્રેસિસ ઇન કૃષ્ણ કોન્શિયસનેસ, જેમ જેમ એ કૃષ્ણ ભાવનામૃતમાં આગળ વધતો જશે, ઇન્દ્રિય સંયમ કરવાના એને સેપરેટ એન્ડિયોરની જરૂર નથી, કારણ કે એની ઇન્દ્રિયો તો કૃષ્ણજીની સેવામાં ધીમે ધીમે વધારે ને વધારે રોકાતી જાય છે. મોર એન્ડ મોર ટાઈમ, મોર એન્ડ મોર એફર્ટ, મોર એન્ડ મોર ફોકસ goes in Krishna consciousness, right? વધુ ને વધુ સમય ભક્તો સાથે પસાર કરે છે, તો then transformation happens on its own, right? એટલે પણ એનું મહત્વ ખૂબ છે. પ્રભુપાદ કહે છે it is very much important, right? Without that it is not possible to have વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકે હે કુરુનંદન. It is not possible without that. એટલે એનું મહત્વ સમજાવેલું છે. પણ અહીંયા આગળ જે અષ્ટાંગ યોગીની વાત કરી છે એના માટે તો બહુ અઘરું છે. એકાંતમાં જવું અને બિલકુલ ઓપોઝિટ જેન્ડર વિશે વિચારવું નહીં, એના વિશે કાંઈ પણ કર્મ ના કરવા, રાઈટ? એટલે એના માટે તો બહુ જ ડિફિકલ્ટ થઈ જાય. ભલે અહીંથી જઈને એકાંત દેશમાં જતો રહે, પણ એની મન, એની ચેતના, એની ઇન્દ્રિય વૃત્તિઓ, એ તો બધું એની સાથે જ આવવાનું છે, રાઈટ? ઇવન મૃત્યુ પછી પણ જો સાથે આવતું હોય તો સ્વાભાવિક છે કે સ્થળ બદલવાથી તો કાંઈ એનું ચેન્જ નથી થઈ જવાનું, રાઈટ? વ્યક્તિ સ્થળ બદલે પણ થોડાક સમયમાં ફરીથી એની જે વિચારો હોય એ વિચારો તો સાથે લઈને જ આવે છે, રાઈટ? ઘણી વાર લાગે કે એક જ માના બે છોકરા, સમજો ટ્વિન્સ હોય, એક એકદમ શાંત હોય અને એક એકદમ એક્ટિવ હોય. વી હેવ સીન, રાઈટ, હાઉ ઇટ હેપન્સ. એ બંને પોતપોતાની ચેતના લઈને આવેલા છે, રાઈટ? પૂર્વજન્મમાંથી એ પોતાના વિચારો લઈને આવેલા છે. સો લાઈક ધેટ, ભલે સૂચવ દેશે પહોંચી જાય, ભલે ચૈલાજીને કુશોત્તરમ પણ એચીવ કરી લે, ભલે ધારયન અચલમ સ્થિર પણ કરી લે, ભલે વિગત ભી પણ બની જાય, પણ then how he will come out of વૃત્તિસ, sense perception? It will not. It will happen only if it is engaged positively. Positive engagement થશે તો નેગેટિવ જે કનેક્શન છે ઓટોમેટિક લૂઝ થઈ જશે, રાઈટ? શ્રીલા પ્રભુપાદ એમના લેક્ચર્સમાં બહુ જ ભાર મૂકે છે, રાઈટ? એટલે પ્રભુપાદ કહે છે કે ઇવન ભક્તિ માર્ગમાં ગૃહસ્થ સંન્યાસીનો પણ સ્વીકાર થાય છે, રાઈટ? It happens, right? Even Prabhupada himself, he was a grihasti, but then later on he took sannyas, right? There are, I mean, not that, I mean, everybody, and there are each and every example is like that, but that is accepted, right? Because the process itself is so effective. આપણે જોઈએ છે ઇવન પ્રભુપાદે જ્યારે યુએસમાં મંદિરો ખોલ્યા, યુરોપમાં ખોલ્યા, રાઈટ? એ વખતે ટૂંક સમયમાં લગભગ 10 થી 12 વર્ષના ગાળામાં 120 જેટલા અલગ અલગ સેન્ટર્સ, ટેમ્પલ્સ ખુલી ગયા હતા. અને એ ટેમ્પલ્સમાં મેની પ્લેસીસ માતાજી સ્વેર પૂજારીસ, રાઈટ? આપણને અત્યારે ઇવન ભારતમાં તો અત્યારે પણ ના દેખાય, રાઈટ? કે માતાજી કેવી રીતે પૂજારી હોઈ શકે, રાઈટ? પણ ત્યારે પણ એમને he was revolutionary in so many ways. એમના ઘણા બધા જે સ્ટેપ્સ હતા, આઈડિયાઝ હતા, those were revolutionary. He decided, and those Mataji's had children, right? અને એક માતાજીના પત્રના જવાબમાં તો એમને લખ્યું છે કે તમારા બાળક જે છે, તમારા એની જવાબદારી તમારી પહેલા છે. He should not cry, right? તમારે જો બીજી કોઈ સેવા હોય તો that સેવા you should transfer to somebody. First you take care of your children, કારણ કે ભક્તોના ઘરે જે બાળકો આવે છે વૈકુંઠમાંથી આવે છે. You should take care of them. You should give them proper atmosphere so that they can become proper, I mean they can do proper sadhana, seva and satsang, રાઈટ? એવી રીતે કહે છે. એટલે બેસિકલી કહેવાનો પોઈન્ટ એ છે
કે પ્રભુપાદ કહે છે કે ભક્તિ યોગમાં આ બાદ નથી. ભક્તિ યોગમાં આ રીતે આ કશું જે છે સેપરેટ હેન્ડઓવરની એક પછી એક જરૂર પડતી નથી. એકાંતમાં જવાની જરૂર નથી. જ્યાં હો ત્યાં કરી શકાય. સ્થાને સ્થિતામ, રાઈટ. એવી રીતે પેલા આપણે સર ગોસ્વામી અષ્ટકમમાં આવે છે ને, ધીરા ધીર જન પ્રિય પ્રિય કરો, રાઈટ. ધીર અને અધીર બંને પ્રકારના જીવો, બંનેને પ્રિય થાય. ભક્તિ માર્ગ એવો છે, એવા માર્ગનો એ પ્રચાર કરે છે સર ગોસ્વામી, રાઈટ. ધીર અને અધીર. અધીર એટલે કેવા કે જેને હજી ઇન્દ્રિય તૃપ્તિમાંથી બહાર નથી નીકળી શક્યા, રાઈટ. સ્ટીલ ઓન ધ પાથ, બટ સ્ટીલ ધેર ઇઝ અ હોપ, હ્યુજ હોપ, બિગ હોપ, રાઈટ. કારણ કે જુએ છે કે ઓહો, આટલા બધા લોકો સરળતાથી કરી શક્યા છે. ઇસ્કોનમાં ઘણા બધા પૂજારીસ પણ ઘણી બધી જગ્યાએ હોય છે. પૂજારીસ આર ગૃહસ્થાસ, બટ વી કેન સી ધ વે, આઈ મીન, આપણને જોઈને જ લાગે કે સો આઈ મીન મેન્ટેનિંગ સો હાઈ અ કેલેબલ. સો બ્રહ્મચારી વૃત્તે એનું મહત્વ ખૂબ છે અને બાયપાસ નથી કર્યું. પણ પ્રોસેસનું ઇમ્પોર્ટન્સ સમજાવ્યું છે કે આ ભક્તિ પ્રોસેસમાં લાગશે તો ધીરે ધીરે, લાઈક ઘણા બધા લોકો આસાનીથી ચા કોફી લસણ છોડી શકે છે, રાઈટ. આસાનીથી જીવનમાં રોજના 1.5-2 કલાક જપ કરવા માટે કાઢી શકે છે. ઇઝ ઇટ નોર્મલ? બહુ જ એબનોર્મલ છે, રાઈટ. એ પ્રભુ પણ કહે કે ઇટ ઇઝ સો ફોર્ચ્યુનેટ આર ધોઝ, રાઈટ, હુ કેન ડુ ધેટ. એટલે પ્રોસેસ ઇઝ સો ઇફેક્ટિવ કે ઇટ ઇઝ વિલ બી પોસિબલ. ધેન પ્રશાંત મત્ત ચિત્ત. પ્રશાંત એટલે અવિચલિત, અવિચલિત ભાવથી, અને મત્ત ચિત્ત એટલે ભગવાન પર ધ્યાન લગાવવાનું છે. નિર્વાણ પરમામ, ભૌતિક અસ્તિત્વનો અંત. એમ થાય કે ઓહો, મૃત્યુ પામવાનું છે. ના, મૃત્યુ નથી પામવાનું. નિર્વાણ પરમમ. પરમમ શું છે? શ્રી કૃષ્ણ છે. અને એમાં જ્યારે કમ્પ્લીટ ફોકસ, કમ્પ્લીટ એટેન્શન, કમ્પ્લીટ સરેન્ડર આવી જાય ત્યારે નિર્માણ પરમમ, જેને કહેવાય ભૌતિક અસ્તિત્વનો અંત આવ્યો. કારણ કે આધ્યાત્મિક અસ્તિત્વ ચાલુ થઈ ગયું, રાઈટ. ઇટ ઇઝ અ સ્પિરિચ્યુઅલ એક્ઝિસ્ટન્સ. પ્રભુપાદ કહે છે સ્પિરિચ્યુઅલ એક્ઝિસ્ટન્સ વિશે પ્રભુપાદ બહુ સરસ સમજાવે છે કે ઇવન બીઇંગ હિયર ઓલ્સો, ઇન ધીસ વર્લ્ડ ઓલ્સો, ડિવોટી કેન બી સિચ્યુએટેડ ઇન સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. આ જગતમાં હોવા છતાં એ ભૌતિક જગતમાં હોઈ શકે છે અને એ બની શકે છે. અને ગ્રેજ્યુઅલ પ્રોસેસ છે, ઘણા બધાના જીવનમાં આપણે જોયેલી છે, રાઈટ. પ્રભુપાદ પોતે કહેતા હતા કે મેં મારા જીવનમાં એક ક્ષણ માટે પણ શ્રી કૃષ્ણજીને ભૂલ્યો નથી, રાઈટ. હી સેડ સો. અને ઘણા બધા લોકો આપણને એવા મળે કે 24 કલાક એમના મનમાં એક જ હોય, કેવી રીતે કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર કરવો, રાઈટ. ગુરુ સિલેક્ટ કરવાની એક ક્રાઇટેરિયામાં આ પણ આવે છે, રાઈટ. ગુરુ ડિસાઇપલ, ઇસ્કોન ડિસાઇપલ કોર્સમાં આવે કે ગુરુને તમે કેવી રીતે સિલેક્ટ કરવા જોઈએ, ગુરુના કયા કયા ક્રાઇટેરિયા તમે ચેક કરશો. ધીસ ઇઝ વન ઓફ ધેમ. ઇઝ હી કન્ટિન્યુઅસલી થિંકિંગ, doing and talking about only spreading Krishna consciousness, right? 24/7. Yes. Then it is called real guru. તો નિર્વાણમ પરમમ. અહીંયા ઘણા લોકો કહે કે તુલસીજી છે, જસ્ટ એક એક્ઝામ્પલ પ્રભુ કોટ કરે ઘણી વાર કે તુલસીજી છે કે એનો છોડ જે છે એ કરમાઈ જાય તો શું ત્યારે ધામમાં જાય? પ્રભુ એક્સપ્લેન્સ, નો, ઇટ ઇઝ નોટ લાઈક ધેટ. તુલસીજી ઇઝ એવર એક્ઝિસ્ટેડ ઇન સ્પિરિચ્યુઅલ વર્લ્ડ, રાઈટ. હંમેશા એ ભગવાનના શાશ્વત પાર્ષદ છે, રાઈટ. અને આપણે અહીંયા આગળ છોડ રૂપે આવે છે, છતાંય એ તો હંમેશા સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં જ છે. એટલે એ જ્યાં રહે છે એ જગ્યાને આખી સ્પિરિચ્યુઅલાઇઝ કરી નાખે છે, રાઈટ. અને એટલા માટે આપણે તુલસીજીની સામે જપ કરીએ. It is said, Prabhupada has also said 1,000 times, right? એકવાર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કારણ કે એ ભગવાનના ધામમાં લઈ જવા માટે આપણને શક્તિશાળી છે અને એ ભગવાનના ધામમાં જ છે હંમેશા, રાઈટ. એટલે એવું હોય છે કે ભગવાનના ભક્તો જે છે એ એટલા બધા આનંદમાં હોય છે, એમને એવું લાગે કે અહીંયા આગળ પણ હું ધામમાં છું. ચૈતન્ય મહાપ્રભુ બોલે છે ને કે મમ જન્મની સ્વરે ભવતાત ભક્તિ અહેતુકીત્વય. આપણને એમ લાગે કે આપણને તો પ્રભુપાદ એવું કહે છે ગો બેક ટુ ગોડ હેડ, અને ચૈતન્ય મહાપ્રભુ તો એવું કહે છે કે મમ જન્મની સ્વરે. વાય હી સેઝ સો? બીકોઝ એના દ્વારા ભક્તિની પ્રક્રિયાનું મહત્વ આપણને ખબર પડે છે કે ઇવન ઇફ આપણે અહીંયા આગળ હોઈશું છતાં પણ આપણને આધ્યાત્મિક જગતનો જેવો આનંદ હોય, જેવી ખુશી હોય, જેવી શક્તિ હોય, જેવું આધ્યાત્મિક અસ્તિત્વ હોય એટલો આનંદ થાય. અને આપણે ભાગવતમાં પણ ચર્ચા કરીએ છીએ, ઘણા બધા એવા ડિવોટીસ છે કે જેમને એટ ધ એન્ડ ઓફ ધેર લાઈફ ઓલ્સો કેન્સર થયું હતું, લાઈક ભક્તિથી સ્વામી મહારાજ, રાઈટ. એ કહે છે કે મારું કોઈ કેન્સર પાછું લઈ લે તો પણ હું આ ટ્રેડ કરવા તૈયાર નથી, જસ્ટ બિફોર હિઝ ડેથ સમટાઈમ્સ.
જ્યારે પરમ પૂજ્ય રાધાનાથ સ્વામી મહારાજ એમના હાથમાં હાથ પકડીને જ્યારે ભાગવતમની કથા કરી રહ્યા હોય છે, વી આર ધેર, વી આર ઇન ધ પાસ્ટ ટાઈમ્સ ઓફ કૃષ્ણ. કૃષ્ણજીની લીલામાં છે આપણે. અને આઈ ડોન્ટ વોન્ટ ટુ ટ્રેડ. કોઈ મારું મૃત્યુ લઈ લે તો પણ હું તૈયાર નથી, રાઈટ? એટલે નિર્વાણમ પરમમ, એને અહીંયા આગળ જ એ આનંદની પ્રાપ્તિ થાય છે, એ સુખ, એ હાયર ટેસ્ટ, એ અસ્તિત્વની પ્રાપ્તિ થાય છે. અને કેવી થાય છે? એવું કે આમ પ્રાપ્તિ થઈને તરત જતું રહે નહીં, યુક્ત, નિયમિત થાય છે, રાઈટ? એવરી એન્ડ્યોવર વી કેન સી, રાઈટ? એટલે ક્ષણે ક્ષણે they are so joyful. So we come next. सुखेन ब्रह्म संस्पर्शम अत्यंतम सुखम अश्नुते. परमात्मा के निरंतर संपर्क में रहने से परम सुख की प्राप्ति होती है. आ तो स्वाभाविक है, राइट? नोबडी वुड लाइक टू लिव दिस टेस्ट. एक वखत એ આનંદ મળ્યો હતો, રાઈટ? આપણને પોતાને પણ ઘણીવાર અનુભવ થાય કે ક્યારેક તમે સવારના માળા ના કરી શક્યા હો અને થોડીક માળા બાકી હોય તમારે, તો આખો દિવસ પેલું મનમાં ખટક્યા કરે, રાઈટ? ભલે ને ગમે તેટલા રૂપિયાનો પ્રોફિટ થયો હોય, ભલે ને ગમે તેટલા સારા સમાચાર આવતા હોય, ભલે ને ચારે બાજુ બધું સુખ શાંતિના માહોલમાં આલોટતા હોય, છતાંય એવું લાગે કે શ્વાસમાં થોડો ઓક્સિજન ઓછો આવે છે, રાઈટ? એટલે that shows કે slowly કૃષ્ણ gives us that hope કે ટનલના છેડે પ્રકાશ છે, એટલે જલ્દી we should do that. સો જે યોગીને ઘણી બધી એકાંતથી અને આ બધું કર્યા પછી પ્રાપ્ત થાય છે, ભક્તને સમાજમાં રહેવા છતાં બધા જ વસ્તુઓની વચ્ચે રહેવા છતાં એને આનંદ પ્રાપ્ત થતો હોય છે. ઓકે, ગ્રુપમાં ચર્ચા કરવાની છે કે અષ્ટાંગ યોગ આધુનિક યુગમાં કેટલો વ્યવહારિક છે. 33મો અને 34મો શ્લોકનું ભાવાર્થ અને અનુવાદ વાંચીને આના ઉપર ચર્ચા કરવાની છે. ઓકે, આધુનિક યુગ માટે અષ્ટાંગ યોગ કેટલો વ્યવહારિક છે? પ્રશ્ન બહુ જ સ્ટ્રેટ ફોરવર્ડ છે. આઈ હોપ કે આમાં કોઈને કાંઈ કન્ફ્યુઝન નહીં હોય કે આપણા અર્વાચીન યુગ માટે ખરેખર અષ્ટાંગ યોગ પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટેબલ અથવા તો બેનિફિશિયલ કેટલો છે. ઓકે, પાર્થ પ્રભુ, યુ કેન મેક ગ્રુપ્સ. પ્રભુ કો હોસ્ટ. ઓકે, સોરી, લેટ મી મેક. યસ પ્રભુ. કેટલા પ્રભુ? 3 ગ્રુપ બનાવો કે 4? 3 બનાવો. આઈ થિંક 3 સફિશિયન્ટ છે. 4 બનાવશો તો કેટલા થશે? 2 જણા આવશે. થશે. લેટ અસ મેક 3, હે ને? સો દેટ જલ્દી પણ થઈ શકે. અને આઈ થિંક બધાએ 2 વાંચવાની જરૂર નથી. 33, 34 2 છે ને. લેટ અસ મેક 2 ગ્રુપ્સ ઓનલી, પ્રભુ. બરાબર? એક 33મો લઈ લે એક ગ્રુપ, બીજું ગ્રુપ 34મો લઈ લે, અને વાંચવાનું મે બી 5 મિનિટ્સ રીડિંગ, અને મીન્સ 2-3 મિનિટ્સ રીડિંગ અને કપલ ઓફ મિનિટ્સ ડિસ્કશન, અને પછી આવીને વિધિન મેક્સિમમ 1 મિનિટ વી કેન નેરેટ. કોઈ પણ એક વ્યક્તિ નેરેટ કરી શકે, રાઈટ? યસ પ્રભુ. 2 રૂમ બનાવી. જિગ્નેશ પ્રભુ, ડ્રાઇવિંગમાં ધ્યાન રાખજો ને. તો પછી 33-34 છે તો અમારે રૂમ 1 આવે છે, તો પછી કયો શ્લોક લેવો તમે? 33 રૂમ 1 ઇઝ 33, બરાબર ને પાર્થ પ્રભુ? જી, રૂમ નંબર 1 33 અને રૂમ 2 34. મારું જોઈન નહીં થયું. હરે કૃષ્ણ પ્રભુજી, ફરી એકવાર. નોટ જોઈન બતાવે છે તમારું. હા, એટલે ગ્રુપનું પેલું હવે થવું જોઈએ એકચ્યુઅલી. જય રાધા.
હરે કૃષ્ણ. Yes, so I think team 1 is back. હા, મેં પેલું 60 સેકન્ડ નું કરી દીધું છે, એટલે બધા આવશે. Great. એટેન્ડન્સ લિંક શેર કરી છે, બધા જોઈ લીધું. Yes, બધાને કુમાર પ્રભુ બોલો બોલો. ના, એ કે મને યાદ કરાવો, તમે ખાલી એમને શેર ન કરી દીધા જાઓ, તમે બોલતા પણ જાઓ. મારે ક્લાસ મેં બધા એટેન્ડ કર્યા છે, તો પણ એક બે રહી ગઈ છે મારી. ઓહો, કોને? તમારે પોતાને? ના, કીર્તિકુમાર પ્રભુ. કીર્તિકુમાર પ્રભુજી મારે એવું થયું છે, મારે 8 જ છે, તો મેં કીધું એટલે લોચો પડી જાય. મીન્સ આપણે પેલું ચર્ચામાં રહીએ ને એટલે યાદ ના આવે એકદમ. ના, આ બધી વસ્તુ બહુ જ એટેન્ટિવનેસ માંગી લે એવી છે. So yes, I think all are back. યસ. ચાલો ગ્રુપ 1 થી શરૂઆત કરશું. હરે કૃષ્ણ. હરે આધુનિક હરે કૃષ્ણ. આધુનિક યોગમાં અષ્ટાંગ યોગનું જે કહ્યું છે જરા બી વ્યાજબી તો નથી, કારણ કે આ યુગમાં માણસનું આયુષ્ય અલ્પ હોય છે અને એ જંગલમાં જઈને અષ્ટાંગ યોગ કરવાની વાત કરે છે, એનાથી અત્યારે શક્ય જ નથી. અર્જુનજી જયારે કૃષ્ણ ભગવાનને કહે છે કે હું જંગલમાં જતો રહું, ત્યારે 5000 વર્ષ પહેલા કૃષ્ણ ભગવાન અર્જુનજીને ના પાડે છે કે ના, તારે એવી રીતે જવાની જરૂર નથી. તો આપણે તો કલયુગમાં છીએ, એટલે કલયુગમાં તો માણસનું આયુષ્ય ઓછું હોય છે. બીજો ભૌતિક વાત એની આજુબાજુ એટલી હોય છે કે ત્યાં જાય તો બી ત્યાં પણ એ શાંતિથી યોગ કે કરી જ ના શકે. અને પ્રભુપાદે પોતે પણ કહ્યું છે કે સ્થામે સ્થિતામ, એટલે જ્યાં છો ત્યાં જ રહીને તમે ભક્તિ કરી શકો છો. બીજું, યોગ એટલે તો ભગવાન સાથે જોડાવું થાય છે, છતાં હિરણ્યકશ્યપને બધા યોગ કર્યું, પણ અલ્ટિમેટલી એમને માગ્યું તો ફક્ત ભૌતિક સુખ કે મારું મૃત્યુ આવી રીતે ના થવું જોઈએ, આ ના થવું, એમ માગ્યું. અને એટલે એક બીજું એ છે. અને અર્જુનજી જેમ કૃષ્ણ ભગવાને ના પાડી, એમ આપણે બી અહીંયા રહીને જે હોય કરવાનું છે. કૃષ્ણ ભગવાન સાથેનું જોડાણ ઘરે રહીને જ. વિશ્વામિત્ર જેવા વિશ્વામિત્ર પણ જો એવી રીતે યોગ કરવા હતા તો બી એ ફસાઈ ગયા હતા મેનકા ન્યાયમાં. તો આપણે તો સામાન્ય મનુષ્ય છીએ, એટલે આપણે એવી રીતે જઈને ત્યાં યોગ કરી જ ના શકીએ, શક્ય જ નથી. બીજું, આપણે ભરત મહારાજનું ઉદાહરણ કે એ બી જયારે 50 વર્ષ થોડી બધું છોડીને જતા રહ્યા હતા, છતાં બી એમને હરણમાં આસક્તિ આવી ગઈ હતી. એટલે આધુનિક યુગમાં અષ્ટાંગ યોગ શક્ય જ નથી. એટલે જે યોગ તમારે ભગવાન સાથે જોડાણ કરવું હોય તો તમે ઘરે રહીને જ ભક્તિ કરીને કરી શકો છો. હરે કૃષ્ણ. કઈ એડ કરવું હોય તો જિગ્નેશ પ્રભુ. ઓલમોસ્ટ આવી ગયું છે. હરે કૃષ્ણ પ્રભુ. તો એના સિવાય પણ આમાં ચંચલાત્વ મનને કીધું છે કે મન ચંચલ હોય છે. તો આગળ પણ આપણે શીખી ગયા કે અર્જુન એવું એક્સેપ્ટ કરે છે કે વાયુને કંટ્રોલ કરવો ઈઝી છે, મનને કંટ્રોલ કરવો મુશ્કેલ છે. તો એ રીતે જ આપણે જેમ માતાજી કીધું એ પ્રમાણે છે કે જે અષ્ટાંગ યોગ છે એ મતલબ કલયુગ માટે તો બહુ મતલબ દુર્લભ ટાઈપનો કહેવાય કે કોઈનાથી ના થાય એવું છે. બાકી એમાં પરપટમાં એવું પણ કીધેલું છે કે અર્જુન મતલબ સક્ષમ હતો, એની પાસે બહુ બધા ગુણો હતા અને સૌથી ઉપરાંત કે શ્રી કૃષ્ણનો મિત્ર હતો અને પરમ ભક્ત હતો. તો પણ એને ના પાડી એનો મતલબ ઇનડાયરેક્ટલી આપણા માટે છે કે કલયુગના સામાન્ય માણસનું કોઈ કામ નથી, ગણાય ગાંઠા વિરલ માણસ હોય એ જ કરી શકે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ઓકે, બહુ સરસ.
હરે કૃષ્ણ પ્રભુજી. એક લાસ્ટમાં બી એક છે કે માણસ અમુક વાર કેવું છે યુગ પદ્ધતિનું અનુકરણ કરે પણ આત્મસંતુષ્ટ એમ આપણને દેખાય, પણ પ્રભુપાદજી એવું કહે છે એ ખરેખર ખોટો સમય બગાડી રહ્યા છે, બરોબર ને? તો અને એ પોતાનું અભિષ્ટ ધ્યેય વિશે એ પોતે એમના ધ્યેય વિશે થોડા અજ્ઞાની છે એવું કહેવા માંગે છે પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. આઈ વોઝ જસ્ટ અબાઉટ ટુ મેક ધેટ પોઈન્ટ કે પ્રભુપાદ જે એન્ડમાં કહી રહ્યા છે કે ઘણા બધા ઓર્ગેનાઇઝેશન્સના એવા રાફડા ચાલી નીકળી ગયા છે, રાઈટ? યોગના નામે બધું જ થાય છે. એરોબિક્સ થાય છે યોગના નામે નોર્મલ એક્સરસાઇઝીસ યોગના નામે, પ્રાણાયામ યોગના નામે, ધ્યાન, મતલબ ઘણું બધું. મીન્સ વી ડોન્ટ વોન્ટ ટુ ડિસ્કરેજ, પણ એકચ્યુઅલી યોગનો મિનિંગ જે છે કે યોગ એટલે યુદ્ધ ધાતુમાંથી આવ્યો છે કે ભગવાનની સેવામાં જોડાવું. એને આખું સાઈડમાં કરી દીધું છે કે આ કરો તો તમારું શરીર સારું રહેશે, આ કરો તો લાંબુ જીવાશે, આ કરો તો ફલાણો રોગ મટી જશે. મીન્સ ઇઝ ધેટ અ પર્પઝ, રાઈટ? લાઈક આપણે પારસમણી હોય અને પેપર વેઇટ તરીકે ઉપયોગ કરીએ, જેવું આપણે 18 ડેઝની સ્લાઇડમાં પણ લોકોને સમજાવીએ છીએ, રાઈટ? પારસમણીને તમે કરી શકો પેપર વેઇટ તરીકે, પણ ઇઝ ઇટ ધ રાઇટ યુઝ? નો, ઇટ ઇઝ નોટ ધ રાઇટ યુઝ, રાઈટ? સો બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. પ્રભુપાદ કહે છે કે આવા લોકો આત્મસંતુષ્ટ ભલે દેખાય પણ ખરેખર પોતાનો સમય બગાડી રહ્યા છે અને બીજાને પણ મિસગાઈડ કરી રહ્યા છે, રાઈટ? એ તો બહુ મોટો પ્રોબ્લેમ છે. તમે પોતે પણ ખાડામાં પડો છો અને બીજા કેટલાયને લઈને જાઓ છો. એટલે સર્વથા અજ્ઞાની છે અભિષ્ટ ધ્યેય માટે. બહુ સરસ. ને એક બીજો પોઈન્ટ એમને કીધો છે આગળ કે આપણે જે છીએ અત્યારના સમયમાં અલ્પાયુષી જીવન માટે ઘોર સંઘર્ષ કરવો એ અત્યારના વર્તમાન યુગનું વિશિષ્ટ લક્ષણ છે. એટલે આપણે બધા આમ જોવા જાઓ તો લાઈક પ્રભુપાદની બુક્સ વાંચો તો ખરેખર આમ તો આપણને ખબર પડે કે જીવવા માટે એટલું બધું જરૂર નથી, રાઈટ? વી ડોન્ટ નીડ ધેટ મચ ઓફ ધન સંપત્તિ કે કઈની જરૂર. છતાંય 24 કલાક આપણે એકદમ ડૂબેલા રહીએ છીએ, રાઈટ? કે હજી પણ વધારે, જેટલું મળે એટલું ઓછું લાગે, રાઈટ? એટલે એને પ્રભુપાદ અહીંયા આગળ એકદમ ટકોરા મારી રહ્યા છે કે તમે અષ્ટાંગ યોગ તો તમે દૂરની વાત છે, રાઈટ? ઇફ વી આર ઇન ધેટ કોન્શિયસનેસ. બહુ સરસ. ચાલો 34મો શ્લોક. ચંચલમ હિ મન કૃષ્ણ પ્રમાથી બલવદ્રઢમ તસ્યા અહમ નિગ્રહમ મન્યે વાયોરીવ સુદુષ્કરમ. બહુ જ ફેમસ શ્લોક છે. ચાલો ગ્રુપ નંબર 2. હરે કૃષ્ણ. મારા ગ્રુપમાં આરતી માતાજી, જિગ્નેશ પ્રભુજી, પાર્થ પ્રભુજી અને હું અમે હતા. 6.34 અમારું છે. તો એના ભાવાર્થમાં પ્રભુપાદ આપે છે એક ઉદાહરણ જે આપણે લેવલ 1માં પણ લઈએ છીએ, રથનું. એ જે રથ છે એની કઠોપનિષદનું આ ઉદાહરણ છે. તો એમાં એક જે રથ આપણે કહીએ છીએ કે જે એના ઘોડાઓ છે 5 અશ્વ, એ છે આપણા ઇન્દ્રિયોના પ્રતીક. અને પછી એ જે એની લગામ છે એ આપણી બુદ્ધિનું પ્રતીક છે. અને જે રથ ચલાવી રહ્યું છે એ માણસ છે, એ આપણે આત્મા છે. એ આત્મા છે અને આત્મા જે ઇન્દ્રિયો છે એના કારણે સુખ અને દુઃખ કેવી રીતે થાય છે, એ હેરાન થાય છે એની કારણે, જેવી રીતે એ ભોગવે છે. તો એ જે ઇન્દ્રિયો છે, આપણે એમ થાય છે કે બુદ્ધિ એ ઇન્દ્રિયો જે ઇન્દ્રિયો છે અને લગામ છે એ મન છે અને બુદ્ધિ જે છે એ રથનું ચાલક છે. એવી રીતના આપણને એમ થાય છે કે બુદ્ધિ જે છે એ લગામ ખેંચીને ઇન્દ્રિયોને કંટ્રોલમાં રાખે છે, પણ એવી રીતના મન એટલું તો જિદ્દી છે. પ્રભુપાદ એક દાખલો આપે છે કે કોઈ અગર આપણને બીમારી, ચેપી રોગ થયું હોય તો એટલો ચેપી હોય છે કે ઘણીવાર એ દવાઈની પણ અસર એની ઉપર નથી થતી. તો એવી રીતના આપણને એમ થાય કે મનને બુદ્ધિ વશમાં કરી રહી છે, પણ મન એટલો જિદ્દી છે કે એને વશમાં એટલી ઇઝીલી કરી શકાય એવું નથી. તો અહીંયા અર્જુનને પણ કીધું છે કે ચંચલમ હિ મનો કૃષ્ણ પ્રમાથી બલવદ્રઢમ. એટલે અર્જુન પણ કહે છે કે મન એટલું ચંચલ છે કે એને વશમાં કરવું, તમે કહો તો પવનને વશમાં એકવાર હું કરી લઉં, પણ મનને વશમાં કરવું એ તો બહુ જ અઘરું છે. તો અર્જુનજી જે એટલા ભગવાનના શાશ્વત ભક્ત છે, એમની માટે પવનને તો આપણી માટે તો બિલકુલ પણ નથી પોસિબલ કે આપણે પવનને વશમાં કરી શકીએ, પણ એ એટલા યોદ્ધા, એટલા મહાન હતા કે એ પવનને એકવારનું વશ કરી શકે, પણ મનને એ પણ ના પાડી દે છે કે મનને હું વશમાં કરી શકું તેમ નથી. તો આપણી એટલે આધુનિક યુગમાં જે આપણો ટોપિક છે કે આધુનિક યુગમાં, તો એ તો આપણી માટે આધુનિક યુગમાં ક્યાંય પોસિબલ નથી આપણે મનને વશમાં કરી શકીએ. એવી રીતના અષ્ટાંગ યોગ કે કોઈ પણ ધ્યાન યોગ, કોઈ પણ યોગ પદ્ધતિથી એ આપણી માટે પોસિબલ નથી. પણ એક ચૈતન્ય મહાપ્રભુનું અહીંયા દાખલો આપેલું છે, જેમાં સવૈ મનો કૃષ્ણ પદાર વિંદયો.
ચૈતન્ય મહાપ્રભુએ આપણને એક બહુ જ ઈઝી રસ્તો એમાં બતાવ્યું છે કે હરે કૃષ્ણ મંત્રનું, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો કેવલ આ રસ્તો આપણી માટે કલયુગના જે પતિત મનુષ્યો છે એમની માટે આ રસ્તો બહુ સહેલો છે કે આપણે આ મંત્રની મદદથી આપણે આ ભવસાગરમાંથી તરી શકીએ છીએ. તો એ ઈઝી વે આપણને ચૈતન્ય મહાપ્રભુએ બતાવ્યું છે. એ જ આમાં ભાવાર્થમાં બતાવ્યું છે પ્રભુપાદે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ, ધન્યવાદ. બહુ સરસ. એકચ્યુઅલી પ્રભુપાદનું જે કન્ક્લુઝન છે બહુ સરસ છે કે હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરવું એ બહુ જ ઇઝી રસ્તો ચૈતન્ય મહાપ્રભુએ બતાવેલો છે, રાઈટ. અને દેટ ઇઝ સમથિંગ ક્યાંય જવાની જરૂર નથી. સ્થાને સ્થિતામ, અને પછી નિયમે ને કાલ, કાંઈ નિયમ નહીં, કાંઈ કાળની જરૂર નહીં, રાઈટ. બહુ સરસ. એટલે ધેટ ઇઝ ધ ઓનલી વે. અધરવાઇઝ હાઉ વી વિલ કંટ્રોલ. એક બીજો પણ દાખલો પ્રભુપાદે આપ્યો છે. આઈ ડોન્ટ નો, આઈ થિંક એ પણ છે કે કેટલીક વાર તીવ્ર ચેપી રોગ સારામાં સારી દવાના પ્રભાવને ગણકારતો નથી, રાઈટ. ગમે તેવી એન્ટીબાયોટિક નાખો તો બી ઘણી વાર ઇન્ફેક્શન લાગ્યું હોય તો ઇન્ફેક્શન ન જ નીકળે, રાઈટ. વી હેવ ઓબ્ઝર્વ. તો અને વાયુને કંટ્રોલ કરવો અત્યારે આપણને અઘરું લાગે છે. મન તો એનાથી પણ વધારે ડિફિકલ્ટ છે, રાઈટ. એટલે ઇટ્સ રિયલી વન્ડરફુલ. આઈ કાન્ટ સ્ટોપ માય સેલ્ફ કે આપણે આને આ ચોક્કસ જોવું જોઈએ. શ્રીમદ ભાગવતમ 9.4 18-20 અમરીશ મહારાજની પ્રાર્થના છે. સવૈ મન કૃષ્ણ પદાર વિંદયો વર્ચાસી વૈકુંઠ ગુણાનું વર્ણને કરૌર હરેર મંદિર માર્જનાદિશુ શ્રુતિમ ચકારા અચ્યુત સત્કથોદય મુકુંદ લિંગાલય દર્શને દૃશૌ તદ્વૃત્ત ગાત્ર સ્પર્શે સંગમમ ઘ્રાણમ ચ તત્પાદ સરોજ સૌરભે શ્રીમદ તુલસ્યા રસનામ તદર્પિતે પાદૌ હરે ક્ષેત્ર પદાનુસર્પણે શિરો ઋષિકેશ પદાભિવંદને કામમ ચ દાસ્ય નતુ કામ કામ્યયા યથોત્તમ શ્લોક જનાશ્રયારતિ. બહુ સરસ છે. અમરીશ મહારાજ અહીંયા આગળ પ્રાર્થના કરે છે કેવી રીતે એમના બધી જ ઇન્દ્રિયોને, એટલે ઇન્દ્રિયોનો કંટ્રોલ એમ કરવા જાવ તો બહુ અઘરો છે, રાઈટ. એક જગ્યાએ 5 મિનિટ પણ બેસી રહીએ તો મન ક્યાંય ભાગતું અટકે ન અટકે. પણ એમને કેવો રસ્તો બતાવ્યો છે. મનને શેમાં પ્રવરવાનું? તો કે શ્રી કૃષ્ણના ચરણ કમળમાં, રાઈટ. શબ્દોને શેમાં? તો ભગવાનનો મહિમા વર્ણન કરવામાં. હાથને શેમાં? તો મંદિર માર્જનમાં, રાઈટ. આપણે સાફ સુફી કરીએ ભગવાનના મંદિરની. ઇવન ઘર પણ સાફ કરતા હોઈએ, કચરો વાળતા હોઈએ, પોતું કરતા હોઈએ તો ભાવ શું હોવો જોઈએ કે આ કૃષ્ણની જગ્યા છે, રાઈટ. માલિકી પણ મારી નથી, એની જગ્યા છે ને એના માટે હું સાફ કરી રહ્યો છું, રાઈટ. મંદિર માર્જનમ એટલે હાથનો એમાં ઉપયોગ કરવાનો. કાનનો શેમાં? તો કે કૃષ્ણ વિશે સાંભળવામાં, હરે કૃષ્ણ મહામંત્ર સાંભળવામાં. આંખોને શેમાં? તો ભગવાનના વિગ્રહના દર્શન કરવામાં. સરસ મજાના વિગ્રહ હોય તમારા ઘરે, કે ભગવાનનો ફોટો હોય અને સરસ ફૂલ ચડાવ્યા હોય, કેટલું બધું તમને જોવાનો આનંદ થાય, રાઈટ. મંદિરમાં જાઓ, સરસ દર્શન મળે. સવારે મંગળા આરતીમાં હવે તો કેટલી સરળતા. એકચ્યુઅલી ઘણા બધા લોકો કહે કે ભાઈ આ નવી ટેકનોલોજી આવી છે તો ઘણો બધો આપણા ઉપર પ્રહાર થઈ રહ્યો છે, રાઈટ. યુટ્યુબ ને સો મેની થિંગ્સ. પણ એનો ફાયદો પણ ઉઠાવીએ તો, રાઈટ. સવારના આપણે મંગળ આરતીમાં ભગવાનના દર્શન કરીએ તો કેટલો આનંદ થાય છે. આપણે આંખોને એમાં લગાવવાની છે, રાઈટ. પગને ક્યાં? તો પગને ભગવાનના મંદિરે લઈ જવા માટે. મથુરા, વૃંદાવન, અત્યારે બધા જે કીર્તિકુમાર પ્રભુ, પાદ પ્રભુ, કલ્પનાજી બધા તમે જઈ રહ્યા છો, પગને ક્યાં લઈ જઈ રહ્યા છો? તમે બધા ભગવાન શ્રી રાધા ગોવિંદની પાસે લઈ જઈ રહ્યા છો, રાઈટ. માધવાચાર્યજીના જન્મ સ્થળે. તો એના માટે ઉપયોગ કરવાનો. સેન્સ ઓફ ટચ એટલે આપણો જે સ્પર્શ છે એને શેના માટે? કે ભગવાનના ભક્તોના સંપર્કમાં આવવા માટે, રાઈટ. આપણે યાત્રામાં જઈએ, બહુ બધા બિઝી હોઈએ છીએ આપણે બધા, બરાબર. પણ કંઈક સમય કાઢીને ક્યાં જવું જોઈએ કે જ્યાં ભગવાનના ભક્તો હોય ત્યાં જવું જોઈએ. તો આપણી ત્વચાને સ્પર્શ થશે તો પણ કોનો થશે? ભગવાનના ભક્તોનો થશે. જીભને શેમાં? તો ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરવામાં. અદ્ભુત છે ને, એમાં કશું જ એવું નથી. પ્રભુપાદને કોઈએ પૂછ્યું કે તમારા ઇસ્કોનમાં, કૃષ્ણ કોન્શિયસનેસમાં રિક્રિએશન છે? પ્રભુપાદ કહે છે કે ટોટલ રિક્રિએશન છે. સવારથી લઈને સાંજ સુધી રિક્રિએશન જ છે, કશું છે જ નહીં. આનંદ જ આનંદ છે, રાઈટ. અને આ રીતે 24 કલાક કે એવું કહે છે કે મહારાજા અમરીશ જે છે એમને બીજા કોઈ જ ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા નહોતી. બધી જ ઇન્દ્રિયો એમને ભગવાનની સેવામાં લગાવેલી હતી. અને આ રીતે એમનું જે આકર્ષણ જે છે એ હંમેશા ભગવાન પ્રત્યે વધતું જ રહેતું હતું. અને એના કારણે બધી જ ભૌતિક ઈચ્છાઓથી છુટકારો મળી ગયો, રાઈટ. એટલે અકામો સર્વ કામોમાં, એટલે કઈ ઈચ્છા ના હોય તો પણ ભગવાન પાસે જવું જોઈએ, બધી જ ઈચ્છા હોય તો પણ ભગવાન પાસે જવું જોઈએ. કારણ કે ભગવાન પાસે જવાથી
શું થશે? લોકો કઈ ઈચ્છાઓ પૂરી થઈ જશે? કૃષ્ણ ઇઝ નોટ એન ઓર્ડર સપ્લાયર, બટ ભગવાનના તો ભક્તો પણ વાંછા કલ્પતરુ બેસશે. એમની પાસે જવાથી બધી ઈચ્છાઓ પૂરી થઈ જાય. એના માટે નથી જવાનું, ઉલટી ઈચ્છાઓ કરવાની ઈચ્છા પણ જતી રહેશે. રાઈટ, ઇટ્સ વેરી વન્ડરફુલ, રિયલી નાઇસ. એટલે હરે કૃષ્ણ મહામંત્રનો કીર્તનનો પ્રભુપાદ જ્યાં પણ મોકો મળે ને ધડામ દઈને ઝીકી જ દે છે. એટલે જસ્ટ બાય સ્ટાર્ટિંગ દેટ હરે કૃષ્ણ મહામંત્ર સાંભળવા માત્રથી, એનો જપ કરવા માત્રથી પ્રગતિની શરૂઆત થઈ જાય છે. એટલે કોઈ પણ વ્યક્તિ એક વાર પણ બોલતો હોય, એક માળા પણ કરતો હોય, he has started his spiritual journey, right? He is much more fortunate than the billions and trillions of other living entities. બીજા બધા જીવો કરતા, મનુષ્ય કરતા ઘણો આગળ છે. વેરી નાઇસ. ઓકે, સરસ. એનીબડી વોન્ટ્સ ટુ એડ એનીથિંગ? નહીં તો પછી આપણે આગળ જઈ શકીએ છીએ. રાઈટ, નહીં, નોટ ધીસ. આપણે હજી પેલા પ્રેઝન્ટેશનમાં થોડું ઘણું બાકી છે. 6.33-34 we have completed. पाद प्रभु वाचो जी। अष्टांग योग, जरा सोचिए उसकी योग्यता क्या है। वह कृष्ण का प्रत्यक्ष मित्र है और वह एक महान योद्धा है। उनके पास प्रशासनिक क्षमता है और साथ ही उनका ज्ञान, अपने ज्ञान की तुलना इस भगवत गीता को उन्होंने 1 घंटे के भीतर समझ लिया। यह भगवत गीता जो वर्तमान समय में एक जीवन में नहीं समझ आती है, उसने इस भगवत गीता को 1 घंटे में समझ लिया। तो वह कितना बुद्धिमान था। और वह शाही परिवार से ताल्लुक रखता था, सारी सुविधाएं थी। वह स्वीकार कर रहा है कि यह मेरे लिए भी संभव नहीं है। क्या आपको लगता है कि ऐसी अनुकूल परिस्थितियों में 5000 साल पहले अर्जुन के लिए क्या असंभव था? क्या यह आपके बस का है? क्या आप अर्जुन की श्रेणी के हैं? नहीं, हम अर्जुन की श्रेणी से 1000 गुना कम है। और जो अर्जुन के लिए असंभव था, क्या वह तुम्हारे लिए संभव है? भगवत गीता 6.32-40, न्यूयॉर्क, 14 सितंबर 1966। हरे कृष्ण. કેટલો જબરજસ્ત ક્વેશ્ચન છે, રાઈટ? અર્જુન ઇઝ ઓલવેઝ, આઈ મીન, બધા જ રીતે આપણા કરતા હજારો ગણા આગળ છે અને ભગવાનના શાશ્વત પાર્ષદ છે. એમના માટે શક્ય નથી તો આપણા માટે કેમનું શક્ય હોય? રાઈટ, વેરી વેરી સ્ટ્રેટ ફોરવર્ડ. ઓકે, वन मोर ग्रुप एक्सरसाइज. शिला प्रभुपाद के कथनों से 6.32 और 3.29 तक के कथनों का चयन करें और उनके मूड और मिशन के सिद्धांतों को दर्शाते हैं हमारे लिए, और ISKCON के लिए इन सिद्धांतों के महत्व पर व्यक्तिगत रूप से चर्चा करें. आई थिंक वी विल skip this. If possible, we will cover at the end, or otherwise આપણે એને કન્વર્ટ કરી દઈશું ઓપન બુક એસેસમેન્ટમાં, બટ આપણે આગળ જવું પડશે. ઓકે, યસ, કીર્તિ કુમાર પ્રભુ વાંચો. हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण. इसलिए हमें उन्हें परेशान करना होगा, यही हमारा कर्तव्य है। हमें इन ईर्ष्यालु व्यक्तियों को परेशान करना होगा। हरे कृष्ण, उन्हें परेशान करना हमारा कर्तव्य है और यही सबसे बड़ी सेवा है। ऐसे आदमी सो रहा हो और कोई उसे मारने आ रहा है और दूसरा दोस्त, ऐसे मिनिस्टर जागो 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 जागो, तो वह कह सकता है तुम मुझे क्यों परेशान कर रहे हो, लेकिन यही सबसे बड़ी सेवा है। वह बच जाएगा। माया उसे मारने के लिए आ रही है, उसे नरक के अंधेरे क्षेत्र में भेजने के लिए, और तुम उसे बचा रहे हो। हरे कृष्ण का जाप करो और बच जाओ। भगवत गीता 3.18-13, लॉस एंजलिस, 13 दिसंबर 1968. हरे कृष्ण. હરે કૃષ્ણ. થેન્ક યુ. હા, આ શું કામ મૂક્યું છે અહીંયા આગળ? સડનલી આ કેમ આવી ગયું? કેન યુ લિંક ઇટ? કેન એનીબડી લિંક ઇટ? કે હમણાં સુધી અષ્ટાંગ યોગની વાત ચાલે છે ને સડનલી પ્રભુપાદ આ પ્રીચિંગ ઉપર કેમ આવી ગયા? હરે કૃષ્ણ પ્રભુજી. એટલે આમાં કેવું છે, એ મીન્સ માણસ પેલું ઊંઘમાં ને એમ તેમ પેલું કેવું છે કે એન્જોય કરી રહ્યો છે, બરાબર ને? એકચ્યુઅલી કેવું છે, એને જે કરવાનું છે એ નહીં કરી રહ્યો. તો આપણી જવાબદારી છે કે આપણા આવા મિત્રો છે એવા તેવાને આપણે જગાડવા જ જોઈએ.
હે ને, આપણા જે સંઘમાં આવતા એ માણસોને, અને એમને ભગવાન વિશે એમને બતાવવું જોઈએ આપણે, હરે કૃષ્ણ મંત્ર વિશે, ને કે ભાઈ તું ઉઠ અને આ ભગવાનનું મીન્સ હરે કૃષ્ણ જપ કર, અને તું આવી રીતે આ નરક ને જે નરક બાજુ તું જઈ રહ્યો છે, બરાબર ને, તો એના આ જ્ઞાનના પ્રકાશમાં આવ અને ભગવાનની સેવામાં લાગ અને ભગવાનના ધામને પામ, એ માટે પ્રભુજી કહી રહ્યા છે. હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ. હજી થોડુંક એને એક્સટેન્ડ કરવાની જરૂર છે. જેવી રીતે 6.34 ના ભાવાર્થમાં કહેલું છે કે એક્સપ્લેન કરીને કે જે આ અષ્ટાંગ યોગ છે એ પદ્ધતિ તો આપણી માટે પોસિબલ જ નથી ક્યાંથી પણ, તો એના સોલ્યુશન રૂપે જેમ ચૈતન્ય મહાપ્રભુનું કહેલું છે એ તો આપણે કરી ન શકીએ, તો પછી એનું સોલ્યુશન જેવી રીતે આપેલું છે કે આપણે શું કરી શકીએ, તો આપણા માટે ઇઝીલી જે કરવા લાયક છે એ છે હરે કૃષ્ણ મહામંત્રનો જપ. એટલે પ્રભુપાદ અહીંયા કહે છે. હરે કૃષ્ણ. સો અષ્ટાંગ યોગનું ફોલો કરતા હોય ઘણા બધા લોકો, અથવા તો એને જાણવાનો પ્રયત્ન કરતા હોય, એની પાછળ સમય, શક્તિ અને રિસોર્સિસ ઇન્વેસ્ટ કરતા હોય, તો પ્રભુપાદ કહે છે કે એ લોકોને ઈર્ષા થાય આપણાથી, અથવા તો એ લોકોને એવું લાગે કે આપણે એમને પરેશાન કરી રહ્યા છીએ. રાઈટ, શાંતિથી અવાજ બંધ કરો ને, આંખો બંધ કરીને મને બેસવા દો ને, મને ધ્યાન કરવા દો ને, અથવા તો મને પ્રાણાયામ કરવા દો ને, મને યોગા કરવા દો ને. રાઈટ, એવું એ લોકો કહેતા હોય છે. રાઈટ, પણ પ્રભુપાદ કહે છે ડોન્ટ વરી, sometimes you have to play the role of devil's advocate. એવું કહે છે ને કે પેલા રાક્ષસ અથવા તો એના વકીલ, ખોટા માણસના વકીલ તરીકે કામ કરવું પડે ક્યારેક ક્યારેક. કેમ એવું કરવું પડે? બીકોઝ પ્રભુપાદ કહે છે કે તમે એની હેલ્પ કરી રહ્યા છો. એ મોટામાં મોટી માનવ સેવા છે. સૌથી વધારે કોઈની હેલ્પ તમે કેમ કરી શકો? તો એને આધ્યાત્મિક જાગરણ આપીને, રાઈટ, એને ભૌતિક જીવનના ઊંઘમાંથી, દુઃખમાંથી ઉઠાડીને. રાઈટ, દેટ ઇઝ ધ બિગેસ્ટ સર્વિસ ટુ મેનકાઇન્ડ વન કેન ડુ. રાઈટ, એટલે એવું કે તમને લોકો એવું કહેશે કે તમે ટ્રબલસમ છો, તમે પરેશાન કરો છો, દેટ્સ ઓલ રાઈટ. તમને કહે તો બરાબર. દાખલો કેવો સરસ આપ્યો કે વ્યક્તિ ઊંઘતો હોય ને એને કોઈ મારવા આવતું હોય, તો તમે એને જગાડો કે ના જગાડો? ભાઈ જાગ જાગ. એને એમ લાગે કે મારી ઊંઘ બગાડો છો, ચલો હટો, જાઓ. બટ યુ આર ડુઈંગ ગુડ ટુ હિમ. રાઈટ, એટલે લોકોને વારે વારે કહેતા બિલકુલ ના શરમાવવું જોઈએ કે આ યોગ્ય નથી, તમે અષ્ટાંગ યોગની પાછળ પડશો, ઇટ ઇઝ નોટ ગોઈંગ ટુ હેલ્પ. રાઈટ, વી મસ્ટ પુટ અવર 100% ઇન્ટુ ધેટ. પ્રભુપાદ આપણને બધાને આનાથી ઇગ્નાઇટ કરી રહ્યા છે કે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે આપણને મળી રહ્યું છે, જે યથારૂપ છે, કે જે નહીં તો લોકો એવું કહે છે કે ભાઈ ભગવદ્ ગીતામાં પણ લખેલું છે યોગ કરવા જોઈએ, અને કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, આવું બધું. પણ હવે અહીંયા આગળ 6.33-34 આપણને જે જાણવા મળ્યું છે, આપણી જવાબદારી છે એઝ અ પ્રીચર. રાઈટ, વી મસ્ટ પ્રીચ એઝ વી ગો એલોંગ ઇન અ કૃષ્ણ કોન્શિયસનેસ. જેમ જેમ આપણે ભક્તિ શાસ્ત્રીના સ્ટડીમાં આગળ વધતા જોઈએ, આપણા બધાની ફરજ બને છે કે જીવનનો સમય કાઢીને, આપણી શક્તિ કાઢીને, આપણી ઇન્ફ્લુઅન્સ વાપરીને જ્યાં પણ જે કોઈ પણ મળે એને જગાડવું કે ભાઈ બીજા બધા રસ્તા ખોટા છે. રાઈટ, યુ આર વેસ્ટિંગ યોર ટાઈમ. અને ઘણી વાર તો એવું બને ને કે પેલું ઉનાળાની પેલી રેત ના હોય, ગરમ ગરમ, અને વરસાદ પડે તો કેવો તરત શોષાઈ જાય. ખાલી કહેવાની જ જરૂર હોય. કૃષ્ણ કે શ્રીલા પ્રભુપાદ આપણા થ્રુ કામ કરતા હોય. ખાલી આપણે આમ કહીએ ને, સામેની વ્યક્તિ સડનલી બીજા બધા દેવી દેવતાઓની કે આ તે પિતૃઓની કેટલું બધું કંઈ કરતો હોય, સડનલી એને રિયલાઇઝ થાય ના ભગવદ્ ગીતામાં તો આવું કીધું જ નથી. ભાગવતમાં બહુ ક્લિયરલી કીધું છે કે ભગવાન તો શ્રી કૃષ્ણ જ છે. રાઈટ, મારે એની જ આરાધના કરવી જોઈએ, અને તરત જ કરવા મળે. રાઈટ, તમારા સગાઓ હોય કે તમારા મિત્રો હોય કે તમારા પડોશીઓ હોય, એ ઇવન 2 મિનિટ માટે પણ કોઈ તમને મળવા આવ્યો હોય, રાઈટ, વી મસ્ટ ડુ ધેટ. પ્રભુપાદ અહીંયા આગળ પ્રીચિંગ એપ્લિકેશન કે 6ઠ્ઠો અધ્યાયનું આટલું સરસ જાણ્યા પછી પણ કેટલા બધા કરોડો લોકો જે આમ તેમ ફાફા મારી રહ્યા છે, એમને આપણે ન કહીએ તો એ યોગ્ય નથી. પ્રભુપાદ કહે છે દે આર ઇન ટ્રબલ. રાઈટ, એ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં પાછા જઈ રહ્યા છે. કેટલું મોટું એમનું નુકસાન થઈ રહ્યું છે. રાઈટ, વી મસ્ટ રિયલાઇઝ. અને ઇફ યુ રિયલાઇઝ ધેન વી શુડ હેલ્પ. તમને ખબર છે કે પેલો ખાડામાં પડવા જઈ રહ્યો છે, અને છતાંય તમે એને રોકો નહીં, તમે એને સાચી ડાયરેક્શન ના બતાવો. તમને ખબર છે સાચી ડાયરેક્શન શું છે, એ બાજુ જવાથી એ ખાડામાં નહીં પડે, એનું ભલું થશે, છતાંય તમે ના કહો, તો આર વી નોટ રિસ્પોન્સિબલ. પ્રભુપાદે કીધું છે આપણે ભજનાનંદીમાં આવીએ છીએ, ગોષ્ઠાનંદીમાં નથી. ગોષ્ઠાનંદી જે છે એકલા બેસીને ભજન કરીને પોતાના જન્મ મૃત્યુના ચક્રમાંથી બહાર કાઢી લે. પણ ઇસ્કોન ઇઝ ગાઈડેડ બાય હુમ? શ્રીલા રૂપા ગોસ્વામી. રાઈટ, બહુ જ ક્લિયરલી આપણું કામ શું છે, એક વ્યક્તિની જવાબદારી છે. રાઈટ, અને એવરીબડી શુડ એન્ડેવર ટુ પ્રીચ.
દરેકે, બરાબર. જે કોઈ પણ ફોર્મલ પ્રીચિંગ મળે તો ફોર્મલ પ્રીચિંગ ના મળે તો ઇન્ફોર્મલ પ્રીચિંગ. આપણા ઘરમાં બાળકો હોય, આપણા સગાવાલા હોય, આપણા જે કોઈ પણ કન્ટેક્ટમાં આવતા હોય, ઇવન આપણા ઓફિસમાં હોય, રાઈટ, વી મસ્ટ ટ્રાય. ઓકે, ગ્રેટ. એટલે બધાને હરે કૃષ્ણનો જપ કરવાનું કહેવાનું છે અને બધાને બચાવવાના છે, રાઈટ. આંગળી ચીંધ્યાનું પુણ્ય છે. પ્રભુપાદ કહેતા હોય છે કે એ કરશે ને તો એ જેટલું કરશે એ પણ તમારામાં જોડાય છે, એનામાં તો જોડાય જ છે. ઇટ ઇઝ વેરી મચ હેલ્પફુલ. ઓકે, આરતી માતાજી, કેન યુ રીડ? हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। प्रचार करना सबसे अच्छी सेवा है, तो कृष्ण भावना भावित व्यक्ति खाली नहीं बैठ सकता। वह सोचता है कि जीवन का इतना अच्छा दर्शन क्यों न वितरित किया जाए। यही उसका मिशन है। एक योगी अपने स्वयं के उत्थान से संतुष्ट हो सकता है। वे एकांत स्थान पर बैठे हैं, योग का अभ्यास कर रहे हैं, स्वयं को दिव्य जीवन में ऊपर उठा रहे हैं। यह उनकी निजी चिंता है। लेकिन एक भक्त केवल अपने आप को ऊपर उठाने से संतुष्ट नहीं होता है। हम वैष्णव को अपना सम्मान देते हैं, वांछा कल्पतरुभ्यश्च। इसलिए उपदेशक भक्त भगवान का सबसे प्रिय भक्त है। यह भगवत गीता में कहा गया है। वे बाहर जा रहे हैं, वे उपदेश दे रहे हैं, वे विरोधी तत्वों से मिल रहे हैं। कभी वे पराजित होते हैं, कभी निराश होते हैं, कभी समझाने में सक्षम होते हैं, लेकिन वह प्रयास की मैं जाकर कृष्ण भावनामृत का प्रचार करूंगा भगवान की सबसे अच्छी सेवा है। भगवत गीता 6.25-29, लॉस एंजलिस, फरवरी 18, 1969। हरे कृष्ण। હરે કૃષ્ણ. બહુ જ મહત્વનો પોઈન્ટ છે, રાઈટ. બહુ જ મહત્વનો પોઈન્ટ છે. બહાર જઈને તમે બુક ડિસ્ટ્રીબ્યુટ કરો, કોઈને કંઈક વાત કરો, ઉપદેશ કહો, અને ઘણી વાર તો એકદમ ઓપોઝિંગ લોકો હોય, રાઈટ, તમને ખબર ના હોય. એટલે ઇટ્સ વેરી ડિફિકલ્ટ. બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય તો એ વ્યક્તિ જોવે છે કે સામેનો વ્યક્તિ જુગારી છે, અથવા દારૂડિયો છે, અથવા વેશ્યાગમન કરે છે. નો, હી ડઝન્ટ સી ધેટ. એને તો એવી ઈચ્છા હોય છે કે આ એક બુક લઈ લે અને ક્યારેક એમાંથી કંઈક વાંચે, રાઈટ. ધેટ્સ ઓલ. એટલે ઇટ ઇઝ વેરી રિસ્કી બિઝનેસ, ને ઇઝન્ટ ઇટ? શીલા પ્રભુપાદે ઘણી બધી વાર આવું કરેલું છે, રાઈટ. એવા ઘણા બધા દાખલા છે. એક ગિરિરાજ સ્વામી મહારાજ છે, જાણીતા છે ઇસ્કોનમાં. તો આઈ થિંક લીલામૃતમાં આવે છે. તો પ્રભુપાદ જયારે પહેલી વાર એમને જોયા છે યુએસમાં, નવું સેન્ટર સ્થાપ્યું હોય છે, તો ઈ વોઝ અ સ્ટુડન્ટ, અને એ આવે છે ને એમની સેવા જોઈને પ્રભુપાદને એમ થાય છે કે કેટલો ઇન્ટેલિજન્ટ છોકરો છે, અને એ ફુલ્લી કૃષ્ણ કોન્શિયસનેસમાં ડેડિકેટ થઈ જાય તો કેવું સારું. કૃષ્ણજી માટે પોતાનું જીવન સમર્પિત કરી દે તો. પણ એટ ધેટ ટાઈમ હી વોઝ નોટ લાઈક ધેટ, રાઈટ. એટ ધેટ ટાઈમ હી વોઝ ઇન અ વેરી, આઈ મીન, અટર કન્ડિશન. બટ એ જે કંઈ પણ નાની સેવા કરતો તો શીલા પ્રભુપાદને એવું થયું, એમની ઈચ્છા માત્રથી, રાઈટ. ભગવાનના ભક્તો જે હોય છે એ એટલા બધા એ દયાળુ હોય છે, અને એમની ઈચ્છા માત્રથી પછી વર્ષ પછી પ્રભુપાદ આવ્યા, તેમને જોયું કે હી હેઝ શિફ્ટેડ ટુ ટેમ્પલ. હી વોઝ 100% ડેડિકેટેડ ટુ કૃષ્ણ કોન્શિયસનેસ, રાઈટ. એવો જ એક બીજો દાખલો છે. એક વ્યક્તિ એવી છે, શીલા પ્રભુપાદ પાસે આવે છે, અને એ વ્યક્તિ ઘોર તમોગુણમાં, રાઈટ, ઘોર તમોગુણમાં. એ આઈ મીન બોલવું આપણને બહુ મુશ્કેલ લાગે. જીવતી ગાયનું લોહી પીતો હતો, રાઈટ. હી વોઝ લાઈક ધેટ, લિવિંગ કાઉ. અને એનું પણ લોહી, હી વોઝ સો. પ્રભુપાદે જયારે એને કહ્યું કે મારે દીક્ષા લેવી છે, ગુરુ કરવા છે. હવે ક્યાંકથી એને સાંભળેલું કોઈ લેક્ચરમાં આવતો હશે, એને ખબર પડી કે ગુરુ કરવા જોઈએ, રાઈટ, કે મારે ગુરુ કરવા છે. પ્રભુપાદ કહે છે ઓકે, નો મીટ ઇટિંગ. એકદમ શોખ, નો મીટ ઇટિંગ. પ્રભુપાદ, ધેટ કેન બી પોસિબલ. અને પ્રભુપાદના શબ્દો છે, રાઈટ. અને હી વોન્ટ્સ ટુ ડુ. અરે, યુ ડોન્ટ નો, યુ શુડ નોટ ડુ ધેટ. And then that person is totally converted over a period of time, and then he became a wonderful devotee, and he brought many people to Krishna consciousness, right, thereafter. એટલે ડેફિનેટલી આપણે બહાર જઈએ તો ક્યારેક પરાજિત થઈએ, ક્યારેક નિરાશ લાગે, ક્યારેક સફળ થઈ જઈએ, પણ આપણે કહેતા જ રહેવું જોઈએ, પ્રયાસ તો કરતા જ રહેવું જોઈએ કે હું કૃષ્ણ ભાવનામૃતનો પ્રયાસ કરીશ. અને પ્રભુપાદ કહે છે, ભગવાને જેવી રીતે કીધું છે 18મા અધ્યાયમાં કે આવો વ્યક્તિ એમનો સૌથી પ્રિય ભક્ત છે, રાઈટ. અને ભગવાનની સૌથી સારામાં સારી સેવા છે આવી. ધીસ ઇઝ ધ બિગેસ્ટ સર્વિસ, રાઈટ, ટુ બ્રિંગ પીપલ ટુ કૃષ્ણ કોન્શિયસનેસ. So we must endeavor to do this job, right? Okay. જિગ્નેશ પ્રભુ વાંચશો.
6 વાગ્યા છે પ્રભુ. હા, બ્રેક કરી લઈએ આપણે. જસ્ટ આઈ થિંક ઇટ ઇઝ એન્ડિંગ લાસ્ટ 1 or 2 સ્લાઇડ્સ. યસ. हरे कृष्ण प्रभु. हरे मारे वाचवानी है. हाँ जी. योग का अभ्यास विशेष रूप से कृष्ण भावनामृत में भक्ति योग एक बहुत ही कठिन कार्य प्रतीत हो सकता है, लेकिन अगर कोई बड़े दृढ़ संकल्प के साथ सिद्धांतों का पालन करता है तो भगवान निश्चित रूप से मदद करेंगे, क्योंकि भगवान उनकी मदद करते हैं जो खुद की मदद करते हैं. तात्पर्य 6.24. हरे कृष्ण. गॉड हेल्प्स दोस हु हेल्प्स themselves. આપણે અહીંયા બ્રેક કરીશું. there will be a break of 5 minutes. અને who can give the સેવા of ભજન singing? ચાલો, કોઈ ભજન ગાવાનું છે. અચ્છા, કોઈને પેલું આવે છે સડ ગોસ્વામી અષ્ટક? if somebody can sing. બહુ સરસ છે. હરે કૃષ્ણ. और अदरवाइज कीर्ति कुमार प्रभु कहीं कहता था ही में टेक. हाँ प्रभुजी, પછી હું તો રોજ જે કહું છું રાધા માધવ એ ચાલો. ઓકે. હરે કૃષ્ણ. તમે ગાઓ અને we will have 5 minutes break, right પાદ પ્રભુ? જી પ્રભુ. 6:10 6:11 પાછા આવી જાય આપણે. ઓકે, થેન્ક યુ. જય રાધા માધવ જય કુંજ વિહારી, जय राधा माधव जय कुंज विहारी, जय गोपीजन वल्लभ जय गिरिवरधारी, जय गोपीजन वल्लभ जय गिरिवरधारी, यशोदानन्दन व्रज जनरञ्जन, यशोदानन्दन व्रज जनरञ्जन, यमुना तीरावनचारी, यमुना तीरावनचारी, जय राधा माधव जय कुंज विहारी, जय राधा माधव जय कुंज विहारी, जय गोपीजन वल्लभ जय गिरिवरधारी, जय गोपीजन वल्लभ जय गिरिवरधारी, यशोदानन्दन व्रज जनरञ्जन, यशोदानन्दन व्रज जनरञ्जन, यमुना तीरावनचारी, यमुना तीरावनचारी, जय राधा माधव जय कुंज विहारी, जय राधा माधव जय कुंज विहारी, जय गोपीजन वल्लभ जय गिरिवरधारी, जय गोपीजन वल्लभ जय गिरिवरधारी, यशोदानन्दन व्रज जनरञ्जन, यशोदानन्दन व्रज जनरञ्जन, यमुना तीरावनचारी, यमुना तीरावनचारी,
વનચારી જય રાધા માધવ જય કુંજ વિહારી જય રાધા માધવ જય કુંજ વિહારી જય ગોપીજન વલ્લભ જય ગિરિવરધારી જય ગોપીજન વલ્લભ જય ગિરિવરધારી યશોદાનંદન વ્રજજન રંજન યશોદાનંદન વ્રજજન રંજન યમુના તીરાવનચારી યમુના તીરાવનચારી જય રાધા માધવ જય કુંજ વિહારી જય રાધા માધવ જય કુંજ વિહારી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 11 થઈ ગઈ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. નોટ ઓન ટાઈમ. બહુ સરસ. ઓકે. એટલું બતાવે છે પ્રભુજી. યસ, ધન્યવાદ. હૃદયપૂર્વક કીર્તન કરવું જોઈએ અને એ આપણું ને બીજા બધાનું કલ્યાણ કરે છે. ઓકે, તો બિફોર વી સ્ટાર્ટ ધ નેક્સ્ટ સેશન, ઇમ્પોર્ટન્ટ એનાઉન્સમેન્ટ છે. ઇમ્પોર્ટન્ટ એનાઉન્સમેન્ટ એ છે કે આપણે આજના જે આ ક્લાસ છે 6.34 to 47 એ જ્યારે આપણે પૂરું કરીશું તો વિથ ધેટ ફર્સ્ટ યુનિટ ઇઝ કમ્પ્લીટેડ, રાઈટ? સો કોંગ્રેચ્યુલેશન્સ ટુ ઓલ ઓફ યુ. બધાને ખૂબ ખૂબ અભિનંદન છે ભક્તિ શાસ્ત્રીની આ યાત્રામાં સફળતાપૂર્વક આ પડાવ સુધી પહોંચવા માટે. અને હવે આગળ શું છે તો એઝ વી હેવ સીન આપણે હવે ક્લોઝ બુક એસેસમેન્ટ રહેશે. ક્લોઝ બુક એસાઇનમેન્ટ શું હોય છે તો ક્લોઝ બુક એસાઇનમેન્ટમાં there are questions અને maybe it's a 1 hour session અને કેમેરા ઓન સાથે અમુક ક્વેશ્ચન્સ છે એના તમારે બુકમાં જોયા વગર જવાબ આપવાના હોય છે, રાઈટ? સો એ જે છે એ પ્રક્રિયા આપણે કરશું. તમારા બધાનો કારણ જે કંઈ પણ અનુકૂળ સમય હોય યુ કેન ઇન્ફોર્મ. આપણે સન્ડેના દિવસે જ સેમ ટાઈમ રાખવાનો પ્રયત્ન કરશું, right? So that એ દિવસે આપણો ક્લાસ નહીં હોય, there will be only closed book assessment, right? And there will be few questions. I don't know numbers, but I think તમને sufficient time મળે એટલો સમય રહેશે. વિડીયો ઓન સાથે વિધાઉટ લુકિંગ ઇન ટુ બુક્સ તમારે એના જવાબ આપવાના છે. તો મે બી if not next Sunday there will not be class, but not next Sunday, એના પછીના Sunday we can plan. તમારો સુઝાવ હોય તો પાર્થ પ્રભુને મોકલી આપજો. પાર્થ પ્રભુ કોન્સોલિડેટ કરીને જે તમને યોગ્ય લાગે એ ડેટ તમે ફાઇનલ કરી નાખજો. ક્વેશ્ચન્સ આર રેડી, તો વી કેન યુઝ ધોઝ ક્વેશ્ચન્સ. અને એવી કંઈ હરી નથી. વેન એવર એવરીબડી ઇઝ કમ્ફર્ટેબલ વી વિલ હેવ દેટ. બીજી એક લિંક પાર્થ પ્રભુ સર્ક્યુલેટ કરશે કે જેમાં તમારે શ્લોકા યાદ કરીને તમારે એને રેકોર્ડ કરીને મૂકવાના રહેશે. એની ફાઇલ સાઇઝની લિમિટેશન રહેશે અને એ સાથે તમારે જે સ્ટુડન્ટ હેન્ડબુકમાં જે શ્લોકાસ આપેલા છે એમાંથી કોઈ પણ 3 શ્લોક જે છે એ તમારે કંઠસ્થ કરવાના છે, રાઈટ? બરાબર યાદ કરવાના છે. 3 શ્લોક તમારા ચોઈસના. અને 3 શ્લોક એટલે એક શ્લોક બોલો અને એ શ્લોક પછી એનો અનુવાદ પણ બોલવાનો હોય છે. અનુવાદ બોલીને એની પ્રીચિંગ એપ્લિકેશન, રાઈટ? એને કેવી રીતે તમે બીજા વ્યક્તિને કૃષ્ણ ભાવનામૃતના રસ્તે લાવવા માટે એને કેવી રીતે ઉપયોગમાં કરી શકો એ શ્લોકને, એના વિશે થોડુંક બોલવાનું હોય છે. બટ ઓલ ઇન ઓલ એની ફાઇલ સાઇઝ લિમિટ કરવાની છે એટલા માટે બહુ લાંબુ નહીં કરવાનું, રાઈટ? એવું હોય તો 2-3 વાર 5 વાર પ્રયાસ કરીને અરીસામાં જોઈને અથવા પોતાની એકલતામાં પ્રયાસ કરીને કોઈને કહેવાનું મારે રેકોર્ડ કર,
એ રીતે કરીને એને કન્સાઇઝ કરવાનો. મેં જોયું છે ત્યાં સુધી કંઠસ્થ કરવામાં એટલું બધું ઇસ્યુ નથી થતો, પણ એને શોર્ટ સાઇઝમાં અથવા ઓછા ટાઈમમાં એને કરવાનો ઇસ્યુ થતો હોય છે. તો પ્લીઝ ટ્રાય ટુ પ્રેક્ટિસ, અને એ રીતે કરીને 3 શ્લોક તમારે સબમિટ કરવાના રહેશે, અને એ પછી આપણું ક્લોઝ બુક એસાઇનમેન્ટ રહેશે. ઓપન બુક એસાઇનમેન્ટ વિશે પાર્થ પ્રભુ, વોટ ઇઝ ધ પાથ ફોરવર્ડ? પ્રભુ આપણે 14th ઓગસ્ટની ડેટ હતી, પણ થોડું ફેસ્ટિવલ સીઝન ને ધ્યાનમાં રાખીને કદાચ મે બી વી કેન એક્સટેન્ડ. રાઈટ પ્રભુ. સો some participants have also requested, and last time પણ several people submitted after the timeline has passed, so we do not want to do that. જે કંઈ પણ timeline હોય એ દિવસે આપણે કરી દેવું જોઈએ. So if required we can keep it, કારણ કે again કલ્પનાજી, પાર્થ પ્રભુ, and even our Kirti Kumar Prabhu and all are going for yatra and teachers training. We can keep it when, Prabhu, what is the next target we can keep? 28th ઓગસ્ટ થઈ શકે પ્રભુ. 2 વીક નું એક્સટેન્શન મળે. Right. So we can keep like that. And but only thing, Prabhu, then it will be common target date for શ્લોકા માટે પણ શ્લોકા સબમિટ કરવાના આવશે, right? So that we have to do. અને maybe 21st or 28th આપણે ક્લોઝ બુક એક્ઝામ or whatever you say, assessment assignment આપણે રાખશું, બરાબર? So that based upon your judgment you can decide, બરાબર છે? પ્રભુ ક્લાસ નું તમે શું કહ્યું? નેક્સ્ટ સન્ડે ક્લાસ નહીં હોય? Next Sunday we may not have class, Prabhu. Okay. Right, so that can be considered for preparation and all, assignment or whatsoever is required. And then we may have a new unit, or we may have a closed book assessment. Either of that we will, based on your judgment or discussion with the participants, we should announce in the WhatsApp group. બરાબર છે? એટલે શ્લોકાનું તો આપણે આ બે આપણે 28 ફાઇનલ કરીએ છીએ, શ્લોકા સબમિશન અને અસાઇનમેન્ટ સબમિશન. We can do that. બરાબર, કેમ કે એમાં તો કઈ ક્લાસનું નથી, મતલબ they can do it and their ease. Yes. હવે રહ્યું કે જે ક્લોઝ બુક એસાઇનમેન્ટ, તો એના માટે જે બધા લગભગ પ્રભુ ઇન્ડિવિડ્યુઅલી કેટલો ટાઈમ ફ્રેમ કાઢવો પડે એના માટે? એકચ્યુઅલી એના માટે શું કરતા હોય છે કે ભક્તિ વૃક્ષા બનાવવામાં આવે છે. આજે લેવલ 4 નું જે છે ગ્રુપ, એના જે સબ ભક્તિ વૃક્ષા બનાવવામાં આવે છે. એટલે સમજો કે 4-5 પાર્ટિસિપન્ટ નું એક ભક્તિ વૃક્ષા, નોટ મોર દેન half a dozen, એટલે 4-5 નું એક બનાવે, 4-5 નું બીજું. અને એ લોકો સ્ટુડન્ટ હેન્ડબુકમાં ક્વેશ્ચન્સ આપેલા હોય છે પ્રભુ. દરેક ચેપ્ટરના ક્વેશ્ચન્સ છે, શોર્ટ ક્વેશ્ચન્સ, લોંગ ક્વેશ્ચન્સ, એવી રીતે ક્વેશ્ચન્સ આપેલા છે. તો એ લોકોએ ભેગા થઈને એને સોલ્વ કરવાનો, પહેલા ડિસ્ટ્રીબ્યુટ કરી લેવાના, રાઈટ? ભક્તિ વૃક્ષામાં કે આ વ્યક્તિ આ પહેલા 1, 2 કે 3 જે કંઈ પણ એના ઉપર ફોકસ કરીને એનો જવાબ તૈયાર કરે. બીજા આના, કારણ કે 6 અધ્યાય એટલે 6 અધ્યાયના તમે એવરેજ પકડો તો બધામાં 8-10 ક્વેશ્ચન, શોર્ટ ક્વેશ્ચન હશે જેને સિંગલ લાઈનમાં જવાબ આપી શકાય, અને થોડા ઘણા લોંગ ક્વેશ્ચન હશે. તો એ રીતે વહેંચી લેવાના, અને પછી એક સેશન એવું કરવાનું કે જેમાં બધાએ ભેગા થઈને એક ક્વેશ્ચનના ગો થ્રુ કરવાના, રાઈટ? એટલે બીજાએ જે જવાબ આપ્યો ક્વિકલી યુ કેન ગો થ્રુ. તો એનાથી શું થઈ જાય કે આખી તૈયારી થઈ જાય એ આખા યુનિટની. સો ભક્તિ વૃક્ષા is happening for all other languages, right? So same Bhakti Vriksha for this you should do. That will be preparation for the closed book assessment. So closed book assessment માં તમારી તૈયારી મોટી થઈ જાય એની, right? You need not to do separately. Okay. So that you can decide, and then couple of people should take the responsibility, right? કે ભક્તિ વૃક્ષા લીડર્સ હોય ને એવી રીતે, તો એક વ્યક્તિ જે હોય એ બાકીના 4 જણાને કોન્ટેક્ટ કરીને પછી એ 5ને ભેગા થાઓ, અને પછી તમે સાથે બેસીને એનું એ કરી નાખો, રાઈટ? કેતન પ્રભુને મીટિંગમાં જવું પડ્યું છે, તો આઈ થિંક ઇટ નીડ ટુ બી અપડેટેડ. સો પાર્થ પ્રભુ, તમે ગ્રુપમાં આની જે રેકોર્ડ નોટ્સ છે અથવા તો જે આપણે ડિસ્કસ કર્યું એ બધું મૂકી દેજો, સો હી ઇઝ અવેર. અને મે બી વી કેન મેક કપલ ઓફ ગ્રુપ્સ, one group can be taken care by maybe Jignesh Prabhu, one group can be taken care by Ketan Prabhu, whatever, I mean, right? અને 2 ગ્રુપ બનાવીને આપણે એના જે ક્વેશ્ચન્સ છે
અને પાર્થ પ્રભુ some facilitation is required to convert that question into Gujarati, you know. So student handbook માં હિન્દી ને ઇંગ્લિશ બંને હેન્ડબુક મેં મૂકી હતી ગ્રુપમાં, એનું ગુજરાતી કરીને અથવા ગુજરાતી ના કરવું હોય હિન્દીમાં પણ તમને ચાલે તો કોઈ વાંધો નથી, બટ એનું પછી ગુજરાતીના જવાબો તૈયાર કરી લ્યો તો તમારી એક્ઝામની તૈયારી થઈ જાય અને પછી આપણે ક્લોઝ બુક રાખીએ. એટલે આઈ ફીલ કે એ પણ 28મી પછી રાખવું જોઈએ, એની આસપાસ રાખવું જોઈએ, નોટ બિફોર ધેટ. તો 2 વીકમાં તમારા 1 કે 2 મીટિંગ થઈ જાય ભક્તિ પરીક્ષા ફોર લેવલ 4 જેવા, હા, સો ધેટ ધેન વી કેન ડુ ક્લોઝ બુક એસેસમેન્ટ. એમ આઈ ક્લિયર? આઈ મીન કોઈ કઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. Yeah, just trying to process all the information. Okay. Actually, પ્રભુજી હા બોલો. પહેલા જે 6 અધ્યાય છે એ હશે? હા, પહેલા 6 અધ્યાય. હા, પહેલા 6 અધ્યાય રાઇટિંગ માં છે, ક્લોઝ બુક હશે? હા, રાઇટિંગ માં. ટાઈપિંગ ચાલે પણ રાઇટિંગ લોકોને પ્રિફર હોય છે. ધેટ્સ વોટ આઈ હેવ સીન. શ્લોક પણ લખવાના રહેશે? ના, શ્લોક લખવાના નહીં હોય. શ્લોક તો તમારે મોઢે કરીને બોલીને એના અનુવાદ સાથે ને એના પ્રીચિંગ એપ્લિકેશન સાથે રેકોર્ડ કરીને સબમિટ કરવાના રહેશે. ઓડિયો જોઈએ ને? હા, વિડિયો નોટ ઓડિયો, રાઈટ? એ તમારા વિડિયો સાથે હોવો જોઈએ. ધેટ ક્લિપિંગ ઇઝ વિથ યોર વિડિયો. એટલે તમે જોઈને નથી બોલતા, ધેન ઓલ્સો યુ નો એ ક્લિયર થઈ જાય ને. છતાં લોકો ઘણા બધા એના શોધી કાઢે, પણ સ્ટીલ ધેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, ધેટ ઇઝ રિક્વાયર્ડ. 3 શ્લોકનો કેટલો ટાઈમિંગ રહેશે પ્રભુજી? I will check, પણ 3 minutes ટેન્ટેટિવલી મને યાદ છે એવું, રાઈટ? 1 શ્લોકા 1 minute, અને એની MB ની સાઇઝ પણ છે, તો એ સાઇઝ લિમિટેશન પણ જોવી પડશે. ટોટલ પ્રભુ 12 શ્લોક છે આપડા, તો એ 12 માંથી we can choose any 3. Any 3. Okay. So that you can decide, તમને જે અનુકૂળ આવે. Actually, we also started Bhakti Vriksha at the end of first unit. પછી દર રવિવારે આ હોય તો શનિવારે મળતા હતા. અત્યારે તો એવું થશે કે તમારે પહેલા 6 અધ્યાયના જે સ્ટુડન્ટ હેન્ડબુકના ક્વેશ્ચન છે સાથે કરવા પડે. પણ ઇફ વી કીપ મીટિંગ એવરી સેટરડે ઇન અ ભક્તિ પરીક્ષા ઓર સન્ડે મોર્નિંગ, દેન થઈ જાય. અને ઇટ્સ નોટ નેસેસરી કે એવરીબડી કેન મેક ઇટ ઓલ ધ ટાઈમ, બટ જનરલી પીપલ ગેધર અને એમને વહેંચેલું હોય એટલા પ્રશ્નો તો એ કરી લેતા હોય. સમજો 3-4 પ્રશ્નો ભાગે આવ્યા હોય તો એ સ્વાભાવિક રીતે બધા કરી શકે. સો અને હું પણ જોઈ રહ્યો હતો કે એક વખત ગ્રુપ બી સેટલ થવું જોઈએ, રાઈટ? બાય ધ ટાઈમ વી કમ્પ્લીટ ફર્સ્ટ યુનિટ, ધ ટીમ ઇઝ સેટલ, કે ધીસ પીપલ આર કમિટેડ એન્ડ they are willing to go ahead and complete the course, right? તો એટલે now we can start Bhakti Vriksha of level 4 or now હવે તો level 5 થઈ જશે આરી, so that we can start. In fact, પ્રભુનું તો એવું કહેવું છે કે જે લોકો 16 માળા કરે છે અને એમને કાંઈક ઇસ્યુ છે ડુંગળી લસણ ચા કોફીમાં, તો we can take their commitment and we can add them after in the second unit. એટલે I have told કે પ્રભુ, we had taken very, stringent criteria based on your feedback. પણ પ્રભુ said કે મારે 1-to-1 feedback જોઈએ છે. એટલે I think counseling નો પણ feedback ગયો છે અને otherwise also એમને feedback માંગ્યો છે. So person to person he wants to discuss કે who does what અને ક્યારના આપણી સાથે connected છે. So I am going to talk with him. Based on his assessment, we will decide. So anyway, that is only for information for all of us. One certificate may get only if they are able to meet the criteria. They may join the class, but they may not. They have to achieve the eligibility to get the certificate as a Bhakti Shastri. So they have time of maybe 1 year or 1.5 years. Okay. Chalo. Hope it is clear, Prabhu. પ્રભુ સમરાઇઝ કરી દઉં. 3 વસ્તુ છે. એક છે કે જે ઓપન બુક અસાઇનમેન્ટ સબમિટ કરવાના છે એની ડેડલાઇન આપણે 28 ઓગસ્ટ નક્કી કરી છે. સેકન્ડ છે શ્લોકા સબમિટ કરવાના છે. જે 12 શ્લોકા છે જે હેન્ડબુકમાં આપેલા છે એમાંથી કોઈ પણ 3 શ્લોક ટેન્ટેટિવલી 3 મિનિટમાં શ્લોક અનુવાદ અને એનું પ્રીચિંગ એપ્લિકેશન એનો વિડીયો રેકોર્ડ કરી અને સબમિટ કરવાનો છે. એની પણ ડેડલાઇન 28 ઓગસ્ટ છે. હવે જે ક્લોઝ બુક અસાઇનમેન્ટ છે એના માટે ફર્સ્ટ વી હેવ ટુ ક્રિએટ 2 ભક્તિ વૃક્ષા. Then we at least have 2 classes of Bhakti Vriksha, matlab 2 meetings, and after we are done, એના પછી આપણે probably September first week માં આપણે close book assignment. બરાબર? Perfect. તો
તો ભક્તિ વૃક્ષાનું પ્રભુ અત્યારે આપણે મતલબ અસાઇન તમે કરશો કે આપણે પોતે કરીએ કે કઈ રીતે બે અલગ અલગ ગ્રુપ કઈ રીતે કરશો? હા, એટલે we can make, I mean, two people should take the lead. એટલે as I suggested, maybe we can have Jignesh Prabhu and Ketan Prabhu, or also if required 3 groups can also be made. I have suggested 2, but 3 or 4 even. જો લોકોને એવું હોય કે ભાઈ 2-3 જણા કરીને કરી લે તો એ રીતે, પણ 4-5 જણા હોય ને તો શું વહેંચાઈ જાય કે there are so many questions, so તમે question distribute કરી શકો. અને when there is a meeting, then 1 or 2 person, if due to some reason cannot join, તો બાકીના 2-3 જણા ભેગા થઈને આખું પેલું તૈયાર કરી નાખે અને ડિસ્ટ્રીબ્યુટ કરી શકે, અને so that બાકી બધા બી એનો લાભ ઉઠાવી શકે, right? So we can discuss, Prabhu, offline or over chat, and then we can form WhatsApp groups, Bhakti Vriksha level 4 for Bhakti Shastri Gujarati, and then you can mutually decide the time, whatever time is possible. અને પહેલા તમે ડિસ્ટ્રીબ્યુટ કરી લો questions કે next Sunday મળવાનું હોય કે Saturday મળવાનું હોય, તો એ પહેલા તમે allocate કરી દો કે આ questions છે આ participants શોધી લાવે એના આન્સર, એટલે એ મોકલાવી દે ગ્રુપમાં. પછી તમે ભેગા થઈને just you have to go through, કારણ કે go through કરીએ ને તો યાદ રહી જાય, then it is very easy. નહીં તો જેણે બનાવ્યું હોય એ 3 question એને જ યાદ રહે, પણ તમે ભેગા થઈને એક question થ્રુ જાઓ. ઘણી વાર શું હોય કે જે જવાબ આવ્યો હોય એ એપ્રોપ્રિએટ તમને ના લાગે કે એના જગ્યાએ એક વધારે સારો જવાબ છે બીજો કોઈ, તો તમે એ પણ નાખી શકો, રાઈટ? જોઈન્ટ ઇન્ટેલિજન્સ ઇઝ બેટર દેન ઇન્ડિવિડ્યુઅલ ઇન્ટેલિજન્સ, રાઈટ? અને આ બહુ સ્પેસિફિક રહેશે. ધીસ ઇઝ નોટ લાઈક અધર ભક્તિ વિક્ષાસ. ધીસ ભક્તિ વિક્ષાસ આર વેરી સ્પેસિફિક ટુ અટેન્ડ ધ ક્વેશ્ચન્સ પ્રોવાઇડેડ ઇન સ્ટુડન્ટ હેન્ડબુક. એજન્ડા ઇઝ વેરી ક્લિયર, રાઈટ? એ ક્વેશ્ચન્સ પકડીને એને તમારે ક્લિયર કરવાના છે. અને ધેટ વિલ, એટલું કરવાથી મોસ્ટલી આપણે ક્લોઝ બુક એસેસમેન્ટમાં વી આર ક્વાઇટ કોન્ફિડન્ટ, યુ નો, બેસિક કન્સેપ્ટ બધા જ કવર કરેલા છે. ઇઝ ધેટ ક્લિયર? યસ પ્રભુ. પ્રભુજી, એ જે ક્વેશ્ચન્સ છે એ રેફરન્સ માટે છે, એટલે સ્ટુડન્ટ હેન્ડબુક નું જે તમે કહો છો ને ડિસ્કસ કરવાના છે, તો એ રેફરન્સ માટે છે. હા, એ રેફરન્સ પ્રિપરેશન માટે. હા, એટલે એકચ્યુઅલી એ કોન્સેપ્ટ તો મિનિમમ ક્લિયર હોવા જોઈએ. ધેટ ઇઝ એક્સપેક્ટેડ આઉટ ઓફ ભક્તિ શાસ્ત્રી સ્ટુડન્ટ, યુ નો. સો ધેટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ, અને that needs to be submitted by the Bhakti Vriksha leaders once you are through with it. Sometimes એવું બને કે 1 કે 2 જણાના આન્સર સારા લાગે તો you can put both answers, and that is to be submitted. એટલે that is not a formal submission. It is not like open book or closed book, but that is required for preparing the preachers who will face the participants or audience. They must know these things minimum, right? એટલા માટે રાખેલા છે. સો અને હા, તમારી ક્લોઝ બુક માટે તમને બહુ જ હેલ્પ કરશે, કારણ કે ક્લોઝ બુક ઇઝ વેરી મચ, આઈ મીન, સિમિલર ટુ ધેટ કાઇન્ડ ઓફ ક્વેશ્ચન્સ. અને ક્લોઝ બુકમાં પણ તમે જેવી રીતના ઓપન બુક માટે કીધેલું હતું ને કે ક્રાઇટેરિયા કે પહેલા આ લખવાનું છે પછી કન્ક્લુઝન એવી રીતના કીધેલું છે, તો એવી રીતના કરવાનું છે. ક્લોઝ બુક વિશે I can't give much information. I can tell you that much that you will find it easy. And there will not be much long questions, you know. Closed book may have very few questions wherein you have to write few paragraphs. Mostly you will be able to answer it in a short. Means as we move forward, and format change thase, but at the start this is the format, you know, closed book format. એટલે okay, I think that much information is sufficient. Let us keep the curiosity alive, and let us do student handbook questions jointly, and keep with you only, you know, because there will be batches after batches. So let us keep within the group. Je bhi tame group form karo, it should contain within the group. Okay. I am okay, Prabhu. We can discuss path, Prabhu, about number of groups and path forward. Okay. Offline, we'll discuss that. Okay. So we'll start the last session. Anything, bija koine kai point hoy to we can discuss otherwise, right? We are running out of time, and we have to go through this process. Very nice process.
Okay, Prabhupada with so many disciples, right? Wonderful. Magnaratimirandarsya gnananjana salakaya chaksurunmilitam yena tasmai Shri Guruve namah. Namo Vishnu Padaya Krishna Prishtaya Bhutale Srimate Bhaktivedanta Swaminiti Namine Namaste Saraswate Devye Gaurvani Pracharine Nirvishesha Shunyavadi Pashyapta Deshatare. Wonderful opening. Okay. Okay, we have covered this. Okay, Adhyay 6 માં we have covered yogarud, yogaruruks અને અભ્યાસ, યોગ અભ્યાસ, સમાધિ અને 28 થી 32 કૃષ્ણની પરમાત્માના રૂપમાં પ્રાપ્તિ અને હવે 33 થી 47 માં 3 પોઈન્ટ મેજર કવર કરવાના છે. અષ્ટાંગ યોગ અર્જુન દ્વારા અસ્વીકૃત છે. અસફળ યોગીઓ જે હોય છે એ શું, એમની શું ગતિ થાય છે અને સર્વોચ્ચ योग શું છે. ओके, हे कृष्ण, उस असफल योगी की दशा क्या है जो प्रारंभ में श्रद्धा पूर्वक आत्म साक्षात्कार की विधि ग्रहण करता है किंतु बाद में भौतिकता के कारण उससे विचलित हो जाता है और योग सिद्धि को प्राप्त नहीं कर पाता है. कौन कोने पूछे थे? अर्जुन जी भगवान ने पूछी थी. भगवान ने पूछे. सिंपल क्वेश्चन है. हे महाबाहु कृष्ण, क्या ब्रह्म प्राप्ति के मार्ग से रुष्ट ऐसा व्यक्ति आध्यात्मिक तथा भौतिक दोनों ही असफलताओं से च्युत नहीं होता और छिन्न भिन्न बादल की भांति विनिष्ट नहीं हो जाता, जिसके फल स्वरूप उसके लिए किसी लोक में कोई स्थान नहीं रहता. राइट, बहुत सरस. वादळाना माफिक શું એ ફેલાઈ જાય છે. ભગવદ ગીતા 6.44 પૂર્વાભ્યાસેન તે નૈવાર્યતે યવશોપી સહ जिज्ञासुरपि योगस्य शब्द ब्रह्माति वर्तते. अपने पूर्व जन्म की दैवी चेतना से वह न चाहते हुए भी, बहुत मोटो पॉइंट है, न चाहते हुए भी स्वतः योग के नियमों की ओर आकृष्ट होता है. આપણે જોયેલા છે ઘણા બધા દાખલા છે. ભગવદ ગીતા 6.44. ગઈકાલ સુધી માણસ હોય એટલો તમને લાગતો હોય જઘન્ય વૃત્તિ વાળો અને સડનલી ચેન્જ થઈ જાય. So we have seen many examples. Okay. ચૈતન્ય મહાપ્રભુએ બાય ધ વે કોઈ શિષ્ય નથી બનાવ્યા. But Goswamiji, all Goswamis are there, you know, followers. Okay. વિનાશસ્તસ્ય વિદ્યતે નહીં કલ્યાણ કૃત કશ્ચિદ. કલ્યાણના કાર્યોમાં નિરત યોગીનું મન આ લોકમાં કે પરલોકમાં વિનાશ, परलोक में ही विनाश होता है, विनष्ट होता है. कल्याण के कार्यों में निरत योगी का न तो इस लोक में और न परलोक में ही विनाश होता है. अच्छा, बहुत इंपॉर्टન્ટ पॉइंट है. राइट, कि અહીંયા આગળ જીવતો હોય કે બીજા લોકમાં એનું જન્મ થયો હોય, ગતિ થઈ હોય, તો પણ એ નાશ પામતો નથી. ઓકે. અશુભ શુભ વિકર્મી એટલે કર્મયોગી, જ્ઞાનયોગી, માર્જિનલ અષ્ટાંગ યોગી, કર્મકાંડી, ભક્ત યોગી. ઓકે, વી વિલ કમ ટુ ધીસ. Okay, this is a concept we have to deliberate. Yog ભ્રષ્ટો અભિજાયતે. યોગ ભ્રષ્ટ હોય એનું શું થાય છે એની અહીંયા આગળ ડેફિનેશન આપવાનો પ્રયત્ન કર્યો છે. There is much more detail. 6.14 એમાં આપેલી છે. We will have a discussion on this. सकाम कर्मी जीवन के उच्चतम स्तर तक उठ सकते हैं, यहाँ तक कि स्वर्गलोक को भी जा सकते हैं. આપણને એમ થાય ઓહો સ્वर्गलोकમાં, हाँ, सकाम कर्मी जैसे बहुत सारा पुण्य करे तो जा सके, तो भी इस संसार से मुक्त न होने के कारण वे सही ढंग से शुभ मार्ग का अनुगमन नहीं करते. राइट, गमे तेटला सारा यज्ञ दान तप करे पण એને કલ્યાણનો માર્ગ મળતો નથી. શુભ કર્મ તો वो है जिससे मुक्ति प्राप्त हो. રાઈટ, આ જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી મુક્તિ થાય તો જ શુભ કર્મ કહેવાય. બાકી તો ગમે તેટલા લોકોને ખવડાવી દો, લોકોની દવા દારૂ કરી દો, લોકોને કપડાં પહેરાવી દો, લોકોને ઘર બનાવી આપો, એમને આજીવન કમાવી આપો, પણ it is not good, right? Because it will bring us back. Okay, we have seen this in last slide. ध्यान योग थी भक्ति योग. सर्वभूत स्थितम योमाम भजते कत्वमास्थितः. ऐसा योगी भगवान की पूजा में, परमात्मा की पूजा में लग जाता है, यह जानकर कि मैं और परमात्मा एक है. आउपन करतो હોય છે, राइट? ऐसा योगी शुद्ध भक्त बन जाता है और अपने अंदर भगवान को देखे बिना एक क्षण भी नहीं रह सकता. राइट, तो ग्रेजुअली ही ट्रांसफॉर्म्स. राइट, ट्रांसफॉर्मेशन પ્રભુપાદ સમજાવે છે કે જે ભક્તિ લેડર હમણાં આપણે આગળની સ્લાઇડમાં જોઈ હતી ને, જે આપણે લાસ્ટ ટાઈમ પણ ડિસ્કસ કરી હતી, તો ઇવન કર્મયોગી હોય કે જ્ઞાન યોગી હોય કે અષ્ટાંગ યોગી હોય, એ પણ પગથિયા ઉપર છે. રાઈટ,
અલ્ટિમેટલી જો એમાં સફળ થશે કર્મયોગ, જ્ઞાનયોગ, અષ્ટાંગ યોગમાં, તો એને શું મળશે? તો એને ભક્તિ મળશે ભગવાનની, રાઈટ? અલ્ટિમેટ સ્ટેપ એ ભક્તિ છે. પણ કોઈ બહુ જ નસીબદાર હોય, એને કોઈ સાતોથામ કૃપા, કોઈ ભક્તોની કૃપા થઈ ગઈ, તો સીધો લિફ્ટમાં બેસી જશે. એને આ બધા પગથિયા ચડવાની જરૂર નથી. સીધો એ એફર્ટલેસલી ટોપ પર પહોંચી જશે, રાઈટ? ટોપ શું છે? ભગવાનની ભક્તિ. અને ભક્તિ પામ્યા પછી એક ક્ષણ પણ વ્યક્તિ રહી શકતો નથી. भक्ति योग में अन्य योग प्राण योग के सभी घटक कैसे शामिल है यह दिखाते हुए एक रोल प्ले निभाए. फर्स्ट रोल प्ले ऑफ भक्ति शास्त्री. બહુ જ આઈ ડોન્ટ નો વી હેવ ટાઈમ 6:34 છે. વી વિલ હેવ 10 મિનિટ્સ ટાઈમ. બરાબર? રોલ પ્લે કરવાનો છે. કેવી રીતે રોલ પ્લે થાય? અરે એ તો બહુ અઘરું છે. એ પણ ઝૂમ પર રોલ પ્લે થોડું મુશ્કેલ લાગે છે. ઓકે, તો રોલ પ્લે કરવા માટે કોઈ એક ભક્તના જીવનની ઘટના લેવાની હોય અને એના જીવનમાં કેવી રીતે કર્મયોગ, જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, એ બધું જ એના જીવનમાં કેવી રીતે ધ્યાન યોગ, બધું કેવી રીતે એના જીવનમાં ઓટોમેટિક એનો જે ફળો હોય કે એનો જે પ્રભાવ હોય, ઓટોમેટિક એને ફળ મળી જાય છે. હાઉ? રાઈટ? જસ્ટ આઈ મીન ટુ ગીવ યુ એન એક્ઝામ્પલ કે કર્મયોગ કરે માણસ તો કે હું નિષ્કામ કર્મ કરીને ભગવાનના નજીક પહોંચીશ, રાઈટ? ડિટેચમેન્ટ એને જોઈતું હોય. પણ ભગવાનનો ભક્ત હોય એ કૃષ્ણજી પ્રત્યેનો લગાવ જેમ જેમ વધારતો જાય એમ એને કર્મયોગ તો એનું જેને કહેવાય આડપેદાશ છે એની, રાઈટ? જ્ઞાન યોગ તો બહુ જ જ્ઞાન મેળવે કે જેવી રીતે આપણે બીજા અધ્યાયમાં વાત થાય છે. સાંખ્ય યોગમાં આપણે જોઈએ કે 24 તત્વો ને એની વાત થાય કે હું શરીર નથી ને હું મન નથી ને હું બુદ્ધિ નથી ને, રાઈટ? ઓલ ધીસ થિંગ. પણ જેવું સવઈ મન કૃષ્ણ પદાર વંદ્યો વાંચાસિક વૈકુંઠ ગુણાનું વર્ણન, રાઈટ? જેમ જેમ એમ કરવા મળીએ એમ શ્રી કૃષ્ણજીની શક્તિઓનું જ્ઞાન આવવા મળે. અને શ્રી કૃષ્ણજીની સાથેનો આપણો જે સંબંધ છે સેવ્ય અને સેવકનો, રાઈટ? એ સંબંધનું આપણને જ્ઞાન આવવા મળે. ધેટ નોલેજ ઇઝ ધ હાઈએસ્ટ નોલેજ. ધ્યાન યોગ એટલે એના સ્ટેજમાં આવે ઇન્દ્રિય અને મન ઉપર નિયંત્રણ, રાઈટ? તો ઇન્દ્રિયોને જેમ શ્રી કૃષ્ણજીની સેવામાં લગાવે, શ્રી કૃષ્ણને યાદ કરવામાં લગાવે, એમ ઓટોમેટિકલી નિયંત્રણ થાય છે. સો વિથ ઓલ ધીસ વન એક્ઝામ્પલ યુ હેવ ટુ ટેક. એક જેને કહેવાય કે એક ઉદાહરણ લઈને અને એમાં અલગ અલગ પાત્રો એના જીવનના, તમને જે કોઈ પણ ભક્તના જીવનની ખબર હોય, અલગ અલગ પાત્ર બનાવવાના છે, રાઈટ? અને પ્લે કરવાનું છે. સો વી મે હેવ 2 ગ્રુપ્સ પાર્થ પ્રભુ લાઈક અર્લિયર, અને વી શુડ હેવ અ રોલ પ્લે. અને રોલ પ્લે નો ટાર્ગેટ શું છે? વન્સ અગેન એટ ધ કોસ્ટ ઓફ રિપીટેશન, શું ટાર્ગેટ છે? કે ભક્તિ યોગમાં બીજા બધા જ યોગ જે છે એના કોમ્પોનન્ટ જે છે એમાં ઇન્ક્લુડ છે, એમાં સમાવિષ્ટ છે, સામેલ છે. એવું બતાવવાનું છે. એવા એની શું કહેવાય કે રોલ પ્લે કરવાનો છે. ઇઝ ધેટ ક્લિયર? पार्थ प्रभु जी प्रभु. भक्ति योग में अन्य योग प्रणालियों के सभी घटक कैसे शामिल हैं यह दिखाते हुए एक रोल प्ले निभाया. So let's have the one of the best role play. There will be 2 groups and there are 8 people. તો 4 ના ગ્રુપ બનાવો અને you choose અને તમે જાતે નક્કી કરો કે કયું પાત્ર લેવું છે ને એમાં એ રોલ પ્લેમાં કયા બીજા પાર્ટિસિપન્ટ્સના શું નામ છે. એટલે તમારે આવીને પ્રેઝન્ટ પહેલા તમે સ્ક્રીન પ્લે જેવું શોર્ટમાં લગ કરવાનું અને પછી કોણ શું બોલશે, શેના વિશે બોલશે ને એનાથી કઈ રીતે એના જીવનમાં કર્મયોગ આવી ગયો, જ્ઞાન યોગ આવી ગયો, ધ્યાન યોગ આવી ગયો, એ પ્રગટ થશે. ઓકે, સો શોર્ટ બટ વેરી ઇન્ટરેસ્ટિંગ. ચાલો, ટાઈમ સ્ટાર્ટ્સ નાઉ. પ્રભુ 10 મિનિટ્સ ઇઝ સફિશિયન્ટ ઓર વી શુડ રિડ્યુસ? ના પ્રભુ, બરાબર છે. પછી એમાંથી અહીંયા કોઈ પણ એક જણ આવીને રોલ પ્લે કરશે કે કઈ રીતે? ના, બધા જ આખું જે એટલે આઈ થિંક વી કેન રિડ્યુસ પ્રભુ, વી કેન રિડ્યુસ ટાઈમ ટુ 5 મિનિટ્સ અને ધેન 5 મિનિટ્સ ફોર રોલ પ્લે. બરાબર? લેટ્સ ડુ લાઈક ધેટ. 5 મિનિટ અને that should be sufficient. You can break into the rooms. Yes પ્રભુ. બધાના ભાગે કાંઈ ડાયલોગ આવવો જોઈએ. અરે
હરે કૃષ્ણ. Hare Krishna. Yes, all are back. It's હરે કૃષ્ણ પ્રભુજી. Hare Krishna. Somewhat challenging, but I hope this is a seva to Srila Prabhupada. Ketan Prabhu is back. Great. So, okay, we'll go with what? Group number 1. Path Prabhu. Hare Krishna. Group 1. I hope. આરતી માતાજી. અમારા ગ્રુપમાં જિગ્નેશ પ્રભુજી, દીપ્તિ માતાજી, હું અને ભૂલી ગઈ તો કીર્તિ પ્રભુજી. હા, તો અમે 4 જણ હતા. પણ માતાજી, દીપ્તિ માતાજી અને પ્રભુજી થોડા બિઝી હતા, પણ તો પણ માતાજીએ થોડું પાર્ટિસિપેટ કર્યું હતું. એટલે અમે ધ્રુવ મહારાજનું કેરેક્ટર લીધું છે કે જેમાં બધા કહેવાય ને કે કર્મયોગ, ધ્યાન યોગ, ભક્તિ યોગ બધાનો સમાવેશ થઈ જાય અને અમે એનો રોલ પ્લે થોડો સારી રીતે કરી શકીએ. આમાં સૌથી પહેલા તો એ હોય છે કે ધ્રુવ મહારાજ જે હોય છે તેમના માતા 2 માતાજી હોય છે, સુનીતિ માતાજી અને સુરુચિ માતાજી હોય છે. અને સુરુચિ માતાજી હોય છે એ ઓરમાયા માતાજી હોય છે. એટલે કહેવાય ને કે એમને પ્રહલાદમાં ધ્રુવ મહારાજ જે હોય છે એમની અદેખાઈ હોય છે. અને ધ્રુવ મહારાજની એવી ઈચ્છા હોય છે કે મારે એમ કે મને મારા પિતાજી છે મને ખોળામાં નથી બેસાડતા, મને પ્રેમ નથી કરતા વધારે, અને એ રીતની એમને થોડુંક એવી રીતે નાનપણથી એવું જોવે છે. Can I interrupt? આ રોલ પ્લે છે. ઓકે, એટલે યુ હેવ ટુ સે કે આ કેરેક્ટર્સ છે. બેકગ્રાઉન્ડ ઇઝ ક્લિયર. ધ્રુવ મહારાજ કીધું એટલે બધાને ખબર છે કે શું બેકગ્રાઉન્ડ છે. પ્રભુ ગ્રુપ 2 થી ચાલુ કરીએ તો અમે ટ્રાય કરીએ. અમે જરાક એક્સરસાઇઝ કરવી છે. કારણ કે મને ખ્યાલ નથી કેવી રીતે. વેઇટ કરો પ્રભુ, જિગ્નેશ પ્રભુ 1 મિનિટ. ઓકે ઓકે. શું છે પાદ પ્રભુ? ના ના પ્રભુ, કન્ટિન્યુ. રોલ પ્લે કરવાનો છે. હા, કહી દો. અચ્છા, ઓકે. પાદ પ્રભુ ઇઝ પ્રિપેરિંગ ફોર ધ રોલ પ્લે. હરી બોલ. ગ્રેટ. ચાલો. તો પાદ પ્રભુ, મને લાગે છે કે તમે ડ્રેસ પણ ચેન્જ કરી રહ્યા છો પ્રભુજી. એટલે ધ્રુવ કોણ બને છે કે માતાજી કોણ? હા, that you have to tell. આ ઘટના છે ને આ વ્યક્તિ જે છે આનો રોલ પ્લે કરે છે, બસ. પછી then it is up to you. યસ, ચાલો. એટલે દરેકે વારાફરતી પ્રભુજી પોતપોતાના રોલ વિશે બોલવાનું છે. એટલે મીન્સ જે ના એવું નથી. એક વ્યક્તિ કહેશે કે આ વ્યક્તિ આનો રોલ કરે છે અને પછી તમારે you have to start, you know. then within 3-4 minutes તમારે જે કંઈ પણ બોલવાનું હોય બધા બોલી લે અને પછી ફાઇનલી એક વ્યક્તિ કન્ક્લુડ કરી દે. રાઈટ, ધેટ્સ ઓલ. ઓકે. અમારે તો પ્રભુજી આ 4-5 કેરેક્ટર છે તો ઓછા પડે ને માણસ. હા, કન્ક્લુડ ની પણ જરૂર નથી. જો તમારો રોલ પ્લે એકદમ ક્લિયર હોય કે આ બધું એમાં પ્રતિપાદિત થઈ ગયું, સ્થાપિત થઈ ગયું, તો કઈ જરૂર નથી. પાઠ પ્રભુજી શરૂ કરી દો તો ખ્યાલ આવે. ઓકે, સો શું કઈ ઘટના છે પાઠ પ્રભુ અને કોણ શું રોલ પ્લે કરે છે એ કહેશો? જિગ્નેશ પ્રભુ છે, અમારા જિગ્નેશ દરબાર પ્રભુ. તો પ્રભુ સ્ટાર્ટ કરો તમે, આપણું કઈ રીતે છે. પ્રભુ એક વેરિફિકેશન, ફિક્શન કેરેક્ટર ચાલે ને? ફિક્શનલ કેરેક્ટર. ઓકે, ઓલ રાઈટ. કેમ કે અમે એ રીતની પ્રિપેરેશન કરેલી છે. હા, ધેટ્સ ફાઇન. ચાલો. તો હું ફર્સ્ટ હું જ સ્ટાર્ટ કરું છું. તો હું મારું કેરેક્ટર છે બાબા જિગ્નેશ. તો બાબા જિગ્નેશ બોલ. ઓકે. તો હું અત્યારે આ જે આધુનિક ભૌતિક જગતમાં છે એમાં યોગનું મતલબ એડવાન્સ કરેલું કે રાઈટમાં મતલબ કહીએ તો અભ્રંશ કરેલો યોગ હું દુનિયાને શીખવાડજો. તો હું સ્ટાર્ટ કરું છું. પ્લીઝ હસતા નહીં. ના, એટલે એકચ્યુઅલી બહુ બધી ગાઈડલાઈન ડૂઝ ડોન્ટ્સ આપી નથી મેં, એટલે we can go ahead with whatever it is. Maybe next time we will have more clarity. Sure. Yes. તો આજે હું મારા ભક્તોને કપાલભાતિ કરતા શીખવાડીશ. એનાથી કેવી રીતે આપણે ભગવાનની નજદીક જઈ શકીએ છીએ અને એવી રીતે કરવાનું. તો બધાએ મને ફોલો કરવાનું છે. તો કેવી રીતે હું કપાલભાતિ કરું છું. અનુલોમ વિલોમની સાથે કપાલભાતિ પણ આવશે. આની સાથે હું આપણું એડવર્ટાઇઝમેન્ટ પણ કરીશ કે તમારો અનુલોમ વિલોમની સાથે જે તમારા એર ફ્રેશનર, અમે અમારું કંપનીનું યુઝ કરીએ છીએ. આ એર ફ્રેશનર છે, તમારા ઘરમાં રાખશો તો તમને
બ્રીધિંગ કરવામાં, અનુલોમ વિલોમ કરવામાં તમને ઇઝીનેસ પડશે. તો એવી રીતે હું તમને રેકમેન્ડ કરું છું કે તમે આ પણ લઈ શકો છો અમારું, અને એનાથી પણ તમે ભગવાનની પ્રાપ્તિ કરવા માટે એકદમ બુસ્ટ મળી જશે. બરાબર છે. બસ પ્રભુ, આટલું હતું શોર્ટમાં. મારું નામ સુરેશ અંતાણી છે. મારા ઘણા બધા બિઝનેસ છે. હું માનું છું કે કર્મ છે, કર્મયોગ છે, સૌથી શ્રેષ્ઠ છે. કર્મ એ જ ભગવાનની પૂજા છે. આઈ એમ વેરી બિઝી વિથ માય બિઝનેસ, યુ નો, ઓલ ધ ટાઈમ. મારી સાથે ઘણા બધા અલગ અલગ કન્ટ્રીમાં મારા બિઝનેસ ચાલે છે, અને ભગવાનનું નામ તો બરાબર છે, પણ કર્મ કરી અને આ દુનિયાનો ઉદ્ધાર થઈ શકે, વધારે ને વધારે લોકો કર્મયોગમાં માને, અને કર્મ કરીને જ ભગવાનની નજીક પહોંચી શકાય. એટલે હું માનું છું કે કર્મ જ પૂજા છે, અને કર્મ છે શ્રેષ્ઠ છે. અને આજે મારી બહુ જ મોટી કંપની છે, બધા લોકો છે મારી સાથે કામ કરે છે, અને ઘણા બધા લોકોનું કલ્યાણ કરું છું. યસ, અલ્પા માતાજી. હરે કૃષ્ણ. હું એક સાયન્ટિસ્ટ નો રોલ પ્લે કરી રહી છું. તો હું સાયન્ટિસ્ટ છું, ડોક્ટર અલ્પા ગોર. અને આ બધું શું છે, આ બધું શું કરી રહ્યા છો તમે લોકો, કે ઇટ ઇઝ વેસ્ટ ઓફ ટાઈમ કે તમે આ ભગવદ ગીતા લઈને બેઠા છો. ને શું છે આમાં આત્મા અને પરમાત્મા જોયું છે? તમે આત્માને જોયું છે? તો બતાવો ક્યાં છે આત્મા, પરમાત્મા ક્યાં છે? પરમાત્માને કોઈ દિવસે જોયું છે તમે? એ બધી વાતો કરવાનું કઈ અર્થ નથી. તમે બધા છે ને કે કઈક પ્રોડક્ટિવ કરો, કઈક કરો જેનાથી ભણો ગણો, કઈક રિસર્ચ કરો. એ બધું આપણે કરવું જોઈએ. આ બધું શું છે? વેસ્ટ ઓફ ટાઈમ. હરે કૃષ્ણ. અમિતા માતાજી, ઓવર. હરે કૃષ્ણ. હા, બધામાં છેલ્લે છે ભક્તિ યોગ. ભક્તિ યોગ માટે તમારે જે છે એ બધામાં છેલ્લે તમારે અલ્ટિમેટ કૃષ્ણ ભગવાને જ અર્પણ કરવાનું છે. એટલે એમને તમે ભોગ ધરાવો અને માળા કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને ભગવદ ગીતા વાંચો. હરે કૃષ્ણ. કેતન પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. તો આ પ્રમાણે આપણે જોયું કે અલગ અલગ 4 વ્યક્તિ આપણને અલગ અલગ 4 યોગ વિશે સમજાવ્યું કે ભગવાનને કેવી રીતે આપણે પ્રાપ્ત કરી શકીએ. સૌ પ્રથમ આપણે જોયું કે જિગ્નેશ પ્રભુજી આપણને બતાવ્યું કે ભાઈ સાધના કરીને, એટલે કે જે આપણે કલયુગમાં જાણીએ છીએ કે ભાઈ સાધના કરવી જે બહુ ડિફિકલ્ટ છે, તે પણ છતાં એમણે પ્રયત્ન કરીને આપણને સમજાવ્યું, 1-2 એક્સરસાઇઝ કરીને જણાવ્યું કે કેવી રીતે આપણે ભગવાનને અંતર્ગત આપણે અંતર્યામી તરીકે આપણે પ્રાપ્ત કરી શકીએ. અને સાથે સાથે એમણે એ પણ આપણને દેખાડ્યું કે આપણને એ સાધના કરવા માટે અલગ અલગ વસ્તુઓ આપણને કેવી રીતે મદદરૂપ થઈ શકે. ડેફિનેટલી એ અલગ અલગ વસ્તુ કેટલી હદે મદદરૂપ થઈ શકે છે એ આપણે નથી જાણતા. પણ હવે આપણે બીજી વ્યક્તિ તરફ આવીએ, જે આપણે પાર્થ પ્રભુજી આપણને બતાવ્યું કે ભાઈ કર્મ એ જ પૂજા છે આપણે. તો એમણે આપણને સમજાવ્યું કે ભાઈ એમના અલગ અલગ બિઝનેસ છે, અલગ અલગ દેશોમાં બિઝનેસ છે, ઘણા બધા વ્યક્તિઓ એના અંડરમાં કામ કરે છે, અને ઘણો બધો એમનો બિઝનેસ ફેલાયેલો છે. અને આવી રીતે એ બધા કર્મ કરીને એ બધાને મદદરૂપ થાય છે અને સેવા કરે છે. તો એમનું કહેવું છે કે પ્રમાણે કે ભાઈ આવી રીતે જો આપણે દેશને, રાષ્ટ્રને, લોકોને જો બધાને મદદરૂપ થઈ શકીએ અને આપણે આપણું કર્મ સરસ રીતે કરતા હોઈએ તો એ પણ આપણી પ્રભુ સેવા છે. એટલે કે એમણે કર્મને પ્રભુ સેવાની સાથે ઇક્વિવેલન્ટ તરીકે ગણાવેલી છે, અને એ એમના પ્રત્યે એમના હિસાબે એક પ્રભુને પ્રાપ્ત કરવાનો રસ્તો છે. પછી આપણે જોયું અલ્પા માતાજી આપણને સમજાયું કે નથી આ અષ્ટાંગ યોગ આપણને યુઝફુલ કે નથી આપણને કર્મયોગ યુઝફુલ. આ બધું એક ટાઈપનો વ્યર્થ સમય છે. કારણ કે એમના પ્રમાણે શું છે કે ભાઈ આપણે શાસ્ત્રોનું પઠન કરવું જોઈએ. જેમ કે ભગવદ ગીતા છે, ભાગવતમ છે, એ બધા જો શાસ્ત્રોનું આપણે જ્ઞાન મેળવીએ, અથવા તો માની લો કોઈ ભૌતિક દુનિયાની એવી કોઈ ડિગ્રી અને બધું આપણે મેળવીને જ્ઞાન મેળવીએ, તો આપણે ભગવાન વિશે કંઈક જાણ્યું કર્યું કહેવાય, અને ભગવાન વિશે આપણે પ્રાપ્ત કરવાની કોશિશમાં આપણે રસ્તા ઉપર આગળ વધ્યા કહેવાય. બાકી આપણે અષ્ટાંગ યોગ અને કર્મયોગ આપણે વ્યર્થ સમય છે એમના પ્રમાણે. પછી આપણે લાસ્ટમાં જોયું આપણે આરતી માતાજીએ આપણને બતાવ્યું કે ભાઈ આ બધા કરતા સર્વોપરી એક્ટિવિટી છે એ આપણે છે ભક્તિ યોગ. અને ભક્તિ યોગમાં આપણે જેમ કે હરે કૃષ્ણ મહામંત્રનો જો જાપ કરીએ, આપણે દિવસની એક અમુક સંખ્યા નક્કી કરીને આપણું નિયમિત આપણે પઠન કરીએ, અને ડેફિનેટલી સાથે સાથે આપણા શાસ્ત્રોનું આપણે પઠન કરીએ, જેમ કે ભગવદ ગીતા, તો એ આપણે સર્વોચ્ચ માર્ગ છે, અને એ માર્ગમાં આપણને આ બધું ચીજ આવરી લે છે. હવે કેવી રીતે આવરી લે છે એ પણ આપણે સમજી લઈએ. કારણ કે જ્યારે જે વ્યક્તિ ભક્તિ યોગમાં પ્રવૃત્ત થાય છે ત્યારે એના
પાંચે પાંચ ઇન્દ્રિયો શું છે ભગવાનમાં લાગેલી હોય છે. ત્યારે અલગ અલગ રીતે આપણે જોઈએ તો હોઈ શકે કે બધી રીતે આપણે પ્રવૃત્ત નથી થતા ભગવાનને મેળવવા માટે, અને એ આપણી કોશિશો જે છે આપણી કામયાબ નથી થઈ શકતી. જેમ કે અષ્ટાંગ યોગ તો કળિયુગમાં આપણે ઘણી ખરી રીતે પ્રેક્ટિકલી વર્જિત જ છે. એવું એકાંત સ્થાન જ આપણને નથી મળતું કે આપણે ત્યાં જઈને આપણે એવી સરસ રીતે સાધના કરી શકીએ. તો આવી રીતે જો સાધના ન કરી શકતા હોય તો ડેફિનેટલી પણ વ્યર્થ છે. અને કર્મયોગમાં પણ આપણે જાણી ગયા છે કે આપણી સામે એક બે દ્રષ્ટાંત છે, જેમ કે રીગ મહારાજનો ને બધાનો, કે ભાઈ ખાલી કર્મ એ જ આપણે પ્રભુ સેવા નથી, અને કર્મયોગ દ્વારા જ આપણે પ્રાપ્તિ ન કરી શકીએ. તો એવી રીતે જ્ઞાન યોગમાં બી આપણને થોડું ઘણું લિમિટેશન્સ આવી જાય છે. એટલે કે સર્વોચ્ચ ભક્તિ યોગ છે કે જે આપણને બધી આવૃત્તિને આવૃત કરી લે છે, પ્રવૃત્ત કરી દે છે, અને એ દ્વારા જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. સો ધ ભક્તિ યોગ, that is the ultimate and it is the highest peak point and it includes everything. Hare Krishna Prabhuji. Hare Krishna. Okay. Actually, role play, Path Prabhu is going for teachers training course, so there will be role plays there. So you will understand that role play should be such that mostly it should be self-explanatory, you know. અને સેલ્ફ એક્સપ્લેનેટરી એટલે કે રોલમાંથી જ તમને બધાના રોલ્સમાંથી કી જે હોય બહાર આવી જાય. સો દેટ ઇઝ વેરી મચ રિક્વાયર્ડ, યુ નો. અને નંબર 2, દેટ કેન મોસ્ટલી મે હેપન વેન યુ ટેક રિયલ લાઈફ ઇન્સિડન્ટ્સ of a devotee, then it may be very much easy to explain. Otherwise it's difficult, you know. નહીં તો છેલ્લે કોઈએ કહેવું જ પડે, જેવી રીતે કેતન પ્રભુએ ટ્રાય કર્યો. Otherwise it becomes difficult. Anyway, we will stop because time has to be limited. Teachers training course માં એક બહુ જ important વસ્તુ કહેવામાં શીખવાડવામાં છે. You should be ahead of time. You should never be beyond the time. So we will take up maybe next time. પ્રભુજી મારું રહી ગયું. તમારું રહી ગયું તો, બટ વી વિલ ટેક અપ નેક્સ્ટ ટાઈમ. પ્રભુજી હું એકલા રોલ એટલે અમારા કેરેક્ટર ઓછા પડી ગયા એટલે. હા મને લાગ્યું એટલે કેતન પ્રભુએ ટેકઅપ કર્યું તો આઈ થોટ કે તમારું એમાં એક બાકી હશે. એટલે હું વિચારતો હતો કે હું એકલો જ રોલ કરી લઉં બધા જ કેરેક્ટર. વી વિલ સી પ્રભુ. ઓકે પ્રભુ. ઓકે. Path Prabhu will post whatever we have discussed regarding closed book assignments and other requirements in the group. And also, if required, Ketan Prabhu, you can be in touch with me or him so that you can get clarity. If after reading the post, if you are not clear, okay. Important છે. હવે આગળ આપણે આ પહેલું યુનિટ પૂરું થઈ રહ્યું છે તો એને કેવી રીતે ફોર્મલી ક્લોઝ કરવાનું છે, રાઈટ? સો પ્લીઝ રીડ ધેટ. We will close right now and there will be a brief meeting of teachers. So teachers may continue or even prospective teachers also may continue. That's all right. Actually, Amrat, just now I am seeing the message from Prabhu. Prabhu એવું કીધું છે કે ભાઈ all Bhakti Shastri participants should one or other way involved in the seva. કોઈ ને કોઈ સેવામાં તમારે જોડાવું જ જોઈએ. So that is very much important. I think this is the outcome of the meeting જે પ્રભુ કેતન પ્રભુ એટેન્ડ કરીને આવ્યા એમાં, right? So that is very important. So we will stop this Bhakti Shastri here. Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha patitanam pavanebhyo vaishnavebhyo namo namah. Anant koti Vaishnav Vrind ki jai. Srila Prabhupada ki jai. Bhagavad Gita ki jai. Sadguru Dev ki jai. Hare Krishna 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 Hare Hare. Hare Ram, Ram Ram, Hare Hare. Hare Krishna. Hare